લાધીબાઈને એવી સ્ફુરણા થઈ. ભક્તોએ જઈને કીધું, લાધીબાઈ, સ્વામિનારાયણ ભગવાન એમ કહે છે કે અમને ભગવાન માનીને કદાચ પગે લાગવા ના આવો તો ચાલશે, પણ એક ગુરુ ભાઈને નાતે અમને મળવા તો આવો. એમને કહેજો કે અમે પણ રામાનંદ સ્વામીના શિષ્ય છીએ અને તમે પણ રામાનંદ સ્વામીના જ શિષ્ય છો, તો એ ગુરુભાઈને નાતે પણ અમને મોઢું તો બતાવો. અને લાધીબાઈ ગુરુભાઈને મળવાને નાતે જ્યારે આવ્યા અને ભગવાન સ્વામિનારાયણની દ્રષ્ટિ જ્યાં લાધીબાઈના નેત્ર ઉપર પડી અને લાધીબાઈને સમાધિ થઈ છે. દિવ્ય બ્રહ્મ તેજના દર્શન થયા. દિવ્ય સિંહાસન, એ સિંહાસન ઉપર ભગવાન બેઠા છે અને રામાનંદ સ્વામી સિંહાસનની નીચે ઊભી અને ભગવાન સ્વામિનારાયણ ઉપર ચમર ઢોરી રહ્યા છે. લાધીબા જોઈને તો 1 મિનિટ માટે તો આશ્ચર્યમાં મુકાઈ અને ગુરુને પ્રશ્ન કરો, ગુરુદેવ આ શું? રામાનંદ સ્વામી કીધું, ભૂલી ગયા? બસ કેટલી વખત મેં તમને ભલામણ કરી હતી, આટલી વારમાં તમે ભૂલી ગયા? પછીથી પાછું જ્ઞાન થયું, સમાધિમાંથી જાગ્યા અને મહારાજને પંચાંગ પ્રણામ કરવા લાગ્યા. ત્યારે મહારાજ કીધું, હા હા લાધીબા, આ શું કરો છો? અમને કાં પગે લાગો? પ્રભુ હવે બોલજો નહીં, મને તમારો હવે નિશ્ચય થઈ ગયો. મહારાજે કીધું, તમને અમારો નિશ્ચય થઈ ગયો એમ? હા મહારાજ, પૂરેપૂરો? ચોક્કસ મહારાજ. ચાલો, તમને અમારો નિશ્ચય થયો હોય તો તમે અમારા માટે શું કરો? મહારાજ કહો તે કરું. હવે મહારાજ કે તો અત્યારે તમે આ સાંખ્ય યોગીનો વેશ ધાર્યો છે એને ઉતારો અને સોહાગણ સ્ત્રીનો વેશ ધારો અને પછી અમારા માટે ઈ ડેસલસર તળાવમાંથી પાણીનું બેડું ભરીને લાવો. ભક્તજનો વિચાર કરજો, આખું ભુજ શહેર આ લાધીબાઈને ઓળખતું હતું કે વર્ષોથી સાંખ્ય યોગના ધર્મ પાળે છે અને ભગવાન સ્વામિનારાયણને રાજી કરવા માટે લોકની એક આબરૂનો ત્યાગ કરી અને એ લાધીબાઈ સોહાગણ સ્ત્રીનો સુંદર વેશ સજ્યો, બધા અંગમાં સુંદર શણગારો સજ્યા અને ડેસલસર તળાવને ત્યાં કને જઈ પાણીનું બેડું માથે લઈ અને ભર બજારમાંથી લાધીબાઈ હાલ્યા આવ્યો. એની સહેલીઓ કેટલી ઓળખતી હતી, એને એમ કીધું ભેગ્યું થઈને કે લાધી, ઓ લાધી, આ ગેઢે ગઢપણે કેનું ઘર માંડ્યું નવું? ત્યારે લાધી એમ કીધું, બેનડીઓ, મેં ઘર માંડ્યું છે મારા સ્વામી નારાયણનું, કે તમને માંડવું પડશે, એક દી માંડજો કે એમ કહી દીધું. હો, તમને માંડવું પડશે કે મેં તો મારા ધણી સ્વામિનારાયણનું ઘર માંડ્યું છે અને એના માટે પાણી લઈ જાઉં છું કે. અને હર ખાતે અહીંયા ભગવાન સ્વામિનારાયણની પાસે આવ્યા અને એને સ્વામિનારાયણ ભગવાનને પાણી પાયું છે પ્યાલો ભરીને. પ્રભુ અતિ રાજી. માટે ભક્તજનો, જેને ભગવાનને રાજી કરવા હોય એને આ લોક લાજ એ તો છોડવી જ પડે છે. લોકોને ચાહે તે બોલવું હોય, કાનુડા કેળે જેને ફળવું હોય એને પછી આ સંસારીથી ડરાય નહીં. હો, સરસ શબ્દો છે સ્વામીના, કાનુડા કેરે ફરવું, કોઈથી ના ડરવું. હો, કાનુડા કેરે ફરવું રે, કોઈથી ના ડરવું. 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 દુર્જન લોક દુર્ભાષણ બોલે, દુર્જન લોક દુર્ભાષણ બોલે. બોલજો બધા ભક્તો સાથે. ભાષણ બોલે, દુર્જન લોક દુર્ભાષણ બોલે. હરે હરે. કાનુડા કેળે ફરવું રે, કોઈથી ના ડરવું. કાનુડા કેળે ફરવું રે, કોઈથી
કાનુડા કેડે ફરવું જ હોય તો પછી બીક સાની? બે બાજુ નહીં ચાલે. લોકમાં કહેવત છે, છાસ લેવાય જાવી છે અને ઘડો વાય અંતાડવો છે. શું બીક છે? ધણી કર્યો જ છે તો ધણીના ચિહ્નો સંતાડવાની કોઈ જરૂર ખરી? અને પાછો કાયદેસરનો છે. પતિની સાથે નારી લગ્ન કર્યા પછી એ ધણીના સ્વાગને સંતાડતી હોય અને શરમાતી હોય તો નારીને કહી દેવું પડે, છાની માની માવિત્ર જઈને બેહી જા, પેણી શું કામ છે? પરણ્યા પછી બીક? ધણી ધાર્યા પછી ધણીને સંતાડવાની બીક? કાયદેસર ધણી સાથે પરણ્યા પછી પણ ધણીની સાથે ફરવામાં બીક ન હોય. બ્રહ્માંડ સ્વામી કે નિધડક થઈને કાનુડા કેરે ફરવું હોય તો કોઈથી ડરવું નહીં. દુરીજન લોક દૂર ભાષણ બોલે, બોલશે ઈ તો. તમે હારા ભગત થાશો તો હવ હળી કરશે. કપાળમાં ચાંદલો નહીં કરતા હોય ને કરવાની શરૂઆત કરશો તો કહેશે એમ, આમ જોશે, આમ તાણી તાણીને આમ કપાર સામે જોશે, કેદી થયા ભગત એમ પૂછશે. એથી નહીં અટકે, મેણા મારશે, થઈ પડી ભગતની પૂંછડી એમ કેશે. ભલે ને કેતા શરમાવવું નહીં, ભગતની પૂંછડી થાવા કે નહીં મળે એમ વિચારવું, ડરાય નહીં. દુરીજન લોક દૂર ભાષણ બોલે તે હૈડે નવ ધરવું, હૈયામાં ધરાય નહીં. બે કાન એટલા માટે રાખ્યા છે, એવા શબ્દોને બાયપાસ કરી દેવાય. આપણે જે શબ્દોને બાયપાસ કરવા જોઈએ એને નથી કરતા, અને નથી કરવા જવાય એને બાયપાસ કરીએ છીએ. કોક દુરીજન લોક મોટો ચાંદલો દેખીને નિંદા કરે એટલે બીજે દિવસે એની સાઈઝ ઘટાડી નાખીએ છીએ. તમે નહીં ઘટાડતા હો પણ ઘણાને જોયા છે. સરસ મજાનો ભાઈ ચાંદલો કરતા હતા, પછી નાની સાઈઝ થઈ ગઈ ને પૂછ્યું કેમ ઘટી ગઈ સાઈઝ? એટલે સ્વામી ઓફિસમાં જઈને ત્યારે ઓફિસરો બધા કે ટીખડ કરે છે. ઠીક કીધું. લગ્ન કરવા ગયા તે ઘણી બધી બાયુ પાછળ ટીખડ કરતી હતી. તેડી કઈ શરમ ના આવી ભાયડાને. ઓફિસમાં ઓફિસરો જયારે ટીખડ કરવા માંડ્યા ત્યારે ચાંદલાની સાઈઝ ઘટાડી. ક્યાં આને રીત છે ભગવાન ભજવાનો ખપ છે કઈ આને? વાતું કરી નીકળ્યું છે મોટી મોટી કે અમે ભગત છીએ, ભગવાનને પણ કહેવા છીએ, તો તપાસ કરીએ ત્યારે સગા કુટુંબી સર્વ સંગાથે હેતલડું પર હરવું. કાનુડા કેરે ફરવું હોય તો હગા તો આડા આવશે ભગવાન ભજવા માટે, પછી આગળ જતા હમણાં વાલા લાગે છે. જે ઘોડાને દોડની અંદર પ્રથમ નંબર પ્રાપ્ત કરવો હોય, ઈ ઘોડા ભેગું જો પોતાનું વછેરું હોય તો ઘોડું કેદી ઈ રેસમાં આગળ ના આવે, આડું આવે એનું વછેરું. એમાં વછેરા બધા પડખે કરી મૂકવા પડે તો રેસમાં નંબર 1 આવે, નહીં તો આગળ ન વધે. ઈ કરવું પડે. વેલા મોડા પણ વછેડાને આડાવરા કરવા પડશે. આગળ સ્વામી કહે છે, સગપણ તોડી સારીથી સગપણ તોડી, સારીથી સગપણ તોડી, અરે સંસારીથી.
मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमे मूर्धा धर्मनन्दनम् अहं विचिन्तये धर्मनन्दनम् महं विचिन्तये સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. નિષ્કુળાનંદ કાવ્ય અમૃતધારા ભાગ ત્રીજો. યમદંડ. વાડીનો માલિક આવ્યો ને જોરદાર હાક મારી. અલ્યા, નાની ઉંમરમાં ચોરી કરતા શીખી ગયો? ચાલ તારા બાપ પાસે. ત્યારે નિર્દોષ છોકરો બોલ્યો, કાકા, મારા બાપુજી ઘરે નથી, પણ બીજા આંબાના ઝાડ ઉપર કેરી ભેગી કરે છે. મને મારા બાપુજીએ આંબા ઉપર ચડાવ્યો છે. માલિકે કહ્યું, હત તારું ભલું થાય. જેવો બાપ તેવો બેટો એમ કરી બીજા આંબા ઉપર નજર કરી તો છોકરાનો બાપ છુપાઈને બેઠો છે. માલિક પાસે લાકડી હતી, એવી જોરથી ફેંકી કે ચોરના માથામાં વાગી અને ચક્કર ખાઈને પડ્યો હેઠો. આવું જોઈ છોકરો મંડ્યો રડવા કે વાડીના માલિકે છોકરાને ધીરેથી નીચે ઉતાર્યો. વિચાર કરો, આવા પાપી મા બાપ પાસેથી શું સંસ્કાર મળે? પોતે મરે ને બીજાને મારે, ઊંધે રવાડે ચડાવી દે. થયો મોટો દિયે બાબુ ડોટું, ક્ષણ ક્ષણમાં હસેરું એ ખોટું. કૂદે ફાંદે ભરે મોટી ફાળ, બીવે બીવરાવે બીજાના બાળ. નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે ખોટું ખોટું રૂવે ને મોટા મોટા ટેપલા મારે. આવું જોઈ એની માં રાજી થાય. લાભ વિના કરે લવારી. કોઈ વાતમાં માલ ન હોય તોય લવલવ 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 કર્યા જ કરે. એના મા બાપ આવું જોઈને ખુશ થાય. વિના સ્વાર્થે વસાવે વેર, મારે ઝીણા જીવ નહીં મહેર. આલ્ય આલ્ય કરે છે અનર્થ, એમ જાય છે જન્મ વ્યર્થ. નાના જંતુઓને દેખે કે તરત મારી નાખે. આવું જોઈ એની માં રાજી. મારો દીકરો ડરપોક નથી હો, હોશિયાર છે, પણ એમ ન કહે કે જંતુને મરાય નહીં બેટા. માં રાખે ધ્યાન તો સંતાન બને મહાન. સંસ્કારી માં હોય ને તો નાનપણથી ખોટી ટેવથી પાછા વાળીને ધર્મને માર્ગે ચલાવે. મા બાપને બરોબર ટકોર રખાવી. સ્વામિનારાયણ હરે. મા બાપને બરોબર ટકોર રાખવી કે 5 વર્ષ સુધી બાળક પાપ કરે છે ને તે પાપ એ મા બાપને લાગે છે. નિષ્કુળાનંદ સ્વામી કહે છે, એમ કરતા આવે યહોવાના, ત્યારે પ્રિય લાગે પ્રમદાને ધન. એવી ના બેજો વાલો નહીં કાંઈ, રાત દિવસ રાચ્યો એહી માઈ. એને અર્થે અનર્થ કરે છે, ઊંધું અવળું કરતા નવ ડરે. મન રહે દામ વામે મોઈ,
એમ બેસે આ વરદાને ખોઈ. યુવાની અવસ્થામાં બે વસ્તુ બહુ ગમે, ધન અને સ્ત્રી. તેના માટે રાત દિવસ ઊંધું અવળું કર્યા કરે. ધન જળ માયા છે અને સ્ત્રી ચૈતન્ય માયા છે. સંસારના બધા વેગો યૌવન અવસ્થામાં વિશેષ હોય છે. બાળપણ નિર્દોષય અવસ્થા છે, યુવાની છલ કાદરય અવસ્થા છે. વૃદ્ધપણ થાકેલી અવસ્થા છે, બાળપણ નિર્દોષય અવસ્થા છે. યૌવનમાં આહાર વધારે હોય, વિચાર વધારે હોય, તેથી ક્રોધનો વેગ વધી જાય છે. સદવિચાર અને સંત સમાગમ રાખે તો યુવાનીમાં બધાય વેગ કાબુમાં જ રહે છે. કાનતા કનક સૂત્રેણ વેષ્ટિંતમ સકલમ જગત તાસુ તેસુ વિરકતો યો દ્વિભુજ પરમેશ્વર. ધન અને સ્ત્રીમાં આખું જગત બંધાયેલું છે. ધન સ્ત્રીમાં મોઈ, એમાં બેસે આવરદાને ખોઈ. જુવાની એવી છલકદાર છે કે જો ધ્યાન ન રાખે તો ન કરવાનું કરી બેસે છે. નર તને ન કરવા જેવું, પ્રાણી પાપ કરે નિત્ય એવું. પામે જો બન કરે છે એહ, કહે નિષ્કુળાનંદ કહું તે. શિષ્ટાચારની રીતિ છે કે પરસ્ત્રીને માતા, બહેન અને દીકરી સમાન માનવા જોઈએ. ક્યારે પણ કુભાવ જાગવો જોઈએ નહીં. બ્રહ્માએ ભૂલ કરી પોતાની દીકરીનું રૂપ નિરખીને જોયું, તેથી તેની મતિ બગડી ગઈ. એક વાત ધ્યાન રાખજો, પાપ પહેલું આંખ દ્વારા પ્રવેશ કરે છે, પછી તેનું મનમાં મનન થાય, પછી સંકલ્પ વિકલ્પનો કદોડો ઉઠે. તેથી ગતાગમની કાંઈ ખબર રહેતી નથી. માટે આંખને કાબુમાં રાખવી, બાકી તાકીને કોઈનું રૂપ જોવું નહીં. જો જોવું જો હોય તો નિરખી નિરખીને ભગવાનનું જ સ્વરૂપ નિરખો તો નેણામાં રાખવા જેવા એક જ ભગવાન છે. જોબનમાં જે કર્યું તેની કહું હવે વાત, દામવામન કારણે ગણી ગણી શીખ્યો ગાત. પ્રીત બાંધી પતને સંગે અને અંગ કરે અધર્મ. ન માને અને કરે તે ખોટા કર્મ. સ્વામી કહે છે કે પત્ની સાથે પ્રીત બાંધી અને સાચા સંતની શીખ મનાણી નહીં. સંસાર ખરાબ નથી, પત્ની સાથે પ્રીત હોય તે સ્વાભાવિક બાબત તો છે, પણ જો સાચા સંતની શિખામણ હૈયે ધારી હોત તો નરકથી બચી જાત. પણ એક બાજુ ઢળી ગયો, સંતોથી વિખૂટો પડી ગયો, મા બાપને અને ભગવાનને ભૂલી ગયો, તે મુશ્કેલી ઊભી થઈ. પૈસા કમાવા તો એ પાપ નથી, પણ ભગવાનને ભૂલી જવા એ પાપ છે. કુળ કપટ અને અન્યાય કરવો એ પાપ છે. માટે વિવેકપૂર્વક વ્યવહાર કરવો.
કરે કર્મયતિ ગણા ખોટા, જેણે થાશે તે બંધન મોટા. ચોર ધન ને હરે છે નારી, થયો મદમાસનો આહારી. મારે જીવ આવે નહીં મેર, બાંધે અધર્મ જાતે ઘેર. બોલે ખોટું ને નાખે છે આળ, નિર્બળ કંગાલ નો કાળ. નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે મોટા કર્મ કરશો. સ્વામીના હરે. નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે ખોટા કર્મ કરશો તો બંધન મોટા થશે, તેની સજા મોટી થશે. પારકું ધન ચોરે, પારકી સ્ત્રીનું અપહરણ કરે, માંસાહાર કરે, જીવ જંતુને મારી નાખે, ખોટું બોલે, સાચું કામ થતું હોય ત્યાં બગાડ કરે, તેવા પાપીને ભારે ભયંકર સજા ભોગવવી જ પડે છે. મરણ છે તે હિસાબ દેવાનો દિવસ. એક ખેડૂત પોતાના ગામમાં રહેતો હતો, પણ બરાબર ધંધો ચાલે નહીં. વહીવારમાં ખેંચ પડે ત્યારે છોકરા પણ ભૂખ્યા રહી જાય. હવે શું કરવું? તેથી બીજે ગામ જવા રવાનો થયો. બહુ દૂર નીકળી ગયો. રસ્તામાં એક બ્રહ્મદેવ મળ્યા છે. તેણે કહ્યું કે તમે કેટલા સુધી જાઓ છો? ખેડૂતે કહ્યું, હિસાબપુર ગામે જઉં છું. બ્રહ્મદેવ કહ્યું કે તે ગામની તમને ખબર છે? તે ગામમાં જેટલા માણસો છે તે બધાય 20 વર્ષના થાય છે, મોટા થતા નથી. ખેડૂતે વિચાર કર્યો તો તે આ ગામમાં જવાય નહીં. ચાલતા ચાલતા એક સત્સંગી હરિભક્ત મળ્યા. તેને પૂછ્યું ત્યારે તેને સરસ જવાબ આપ્યો, અમારા ગામમાં મંદિર છે, ત્યાં બધા ભક્તો ભજન ભક્તિ કરે, સંત સમાગમ કથા કીર્તન કરે. બધા હરિભક્તો મંદિરમાં પોતપોતાની એક નોટબુક રાખે, તેમાં ભજન ભક્તિનો હિસાબ લખે. આ તારીખના મેં 2 કલાક ભજન કર્યું એમ દરરોજ સરવાળો લખે. પછી જ્યારે વૃદ્ધ થાય ત્યારે હિસાબ કરે કે બધી કલાક ભેગી કરે તો માંડ 20 વર્ષ જેટલું ભજન સ્મરણ સંત સમાગમ થયું હોય. તેથી સાચી હકીકતમાં 20 વર્ષ જીવ્યા કહેવાય. બાકી ભગવત સ્મરણ વગર જીવ્યા હોય તે નકામા ગણાય. ખેડૂત આવું સાંભળી બહુ રાજી થયો. પવિત્ર ગામમાં રહેવા ગયો. જેમ બને તેમ ભજન ભક્તિ વધારે થાય તેવી કાળજી રાખીને સત્સંગ કરે છે. આ કથા સમજણ માંગી લે એવી છે. કેટલું જીવ્યા એ કંઈ મહત્વનું નથી, પણ કેવું જીવ્યા તે મહાન બાબત છે. અને માયાના વાવાઝોડામાંથી નીકળી જવાય તો જિંદગી લેખે લાગે. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરામ સર્વદેવેશ્વરામ ભક્તિધર્મવાત્મન વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજ. સહજાનંદ સ્વામી મહારાજની જય. બોલો રા. ગીરધારી રે સખી ગીરધારી, મારે નિર્ભય ખોટ નાણું, નિર્ભય ખોટ નાણું. ગીરધારી ખર્ચ્યું ન ખૂટે ને ચોર ન લૂટે, ખર્ચ્યું ન ખૂટે રે ને ચોર ન લૂટે. દામની પેટે ગાંઠે રે, દામની પેટે ગાંઠે બાંધ્યું નવ છૂટે. ગીરધારી રે સખી ગીરધારી.
ને નિરભય ખોટનાનું ગીરધારી અણગણનાનું સંચી અંતે નિર્ધનિયા જાય અણગણનાનું સંચી અંતે નિર્ધનિયા જાણે તેની પેટે નિર્વેનાનું તેની પેટે નિર્વેનાનું દૂર ન થાય ગીરધારી રે સખી ગીરધારી મારે નિર્ભય ખોટનાનું નિર્ભય ખોટનાનું ગીરધારી સંપત વિપત સર્વે સપનું રે જાનું સંપત વિપત સર્વે સપનું જોનો હરિના ચરણની સેવા હરિના ચરણની સેવા પૂર્ણ ભાગ પ્રમાણું ગીરધારી રે સખી ગીરધારી મારે નિર્ભય ખોટનાનું નિર્ભય ખોટનાનું ગીરધારી મુક્તાનંદ કે મોહન વરને યુરમધારી મુક્તાનંદ કે મોહન વરને યુરમધારી હવે દુઃખ ને દારિદ્ર થકી દુઃખ ને દારિદ્ર થકી થઈ રહ્યું છું ન્યારી ગીરધારી રે સખી ગીરધારી મારે નિર્ભય ખોટનાનું નિર્ભય ખોટનાનું ગીરધારી સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ સ્વામિનારાયણ અંદર સ્વામિનારાયણ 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 સહજાનંદ સ્વામી મહારાજની જય. આરતી પ્રગટ પ્રભુ જે કે હરિચરણ કમલ લખિયા આરતી પ્રગટ પ્રભુ જે કે સનકાદિક નારદ ત્રિપુરારી સનકાદિક નારદ ત્રિપુરારી હરિવિમલ નામ રટે વારંવારી હરિવિમલ નામ રટે વારંવારી આરતી પ્રગટ પ્રભુ જે કે
હરિચરણ કમળ લખે અંતરલે આરતી પ્રગટ પ્રભુજી કે જય અનંત કોટે ભુવને ભવાની અનંત કોટે ભુવને ભવાની હરિ સબવિદ મહિમા સકત નહીં જાની હરિ સબવિદ મહિમા સકત નહીં જાની આરતી પ્રગટ પ્રભુજી કી જય હરિચરણ કમળ લખે અંતરલે આરતી પ્રગટ પ્રભુ કી જય ધરત ધ્યાન દડ જોગ મુનીશ્વર ધરત ધ્યાન દડ જોગ મુનીશ્વર હરિશેષ સહસ્ર મુખે રટત નિરંતર હરિશેષ સહસ્ર મુખે રટત નિરંતર આરતી પ્રગટ પ્રભુજી કી જય હરિચરણ કમળ લખે અંતરલે આરતી પ્રગટ પ્રભુજી કી જય નર નાટક ચર અક્ષર ન્યારા નર નાટક ચર અક્ષર ન્યારા હરિપુર શોતમ પુરાણ જન પ્યારા હરિપુર શોતમ પુરાણ જન પ્યારા આરતી પ્રગટ પ્રભુજી કી જય હરિચરણ કમળ લખે અંતરલે જય આરતી પ્રગટ પ્રભુજી કી જય નવ તમારો પાય કલશ બિન્યારી નવ તમારો પાય કલશ બિન્યારી હરિ બ્રહ્માનંદ જાવત બલિહારી હરિ બ્રહ્માનંદ જાવત બલિહારી આરતી પ્રગટ પ્રભુજી કી જય હરિચરણ કમલ લખે અંતરલે એ રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ હરિ રામ ગોવિંદ જય જય ગોવિંદ હરિ રામ ગોવિંદ જય જય ગોવિંદ નારાયણ હરે શ્રીમન્નારાયણ હરે
નારાયણ હરે શ્રીમન્નારાયણ હરે શ્રીમન્નારાયણ હરે શ્રીમન્નારાયણ હરે શ્રીમન્નારાયણ હરે શ્રીમન્નારાયણ હરે કૃષ્ણ દેવ હરે જય જય કૃષ્ણ દેવ હરે કૃષ્ણ દેવ રે જય જય કૃષ્ણ દેવ હરે રે જય જય કૃષ્ણ દેવ હરે રે વાસુદેવ હરે જય જય વાસુદેવ હરે રે જય જય વાસુદેવ હરે રે જય જય વાસુદેવ હરે રે વાસુદેવ ગોવિંદ જય જય વાસુદેવ ગોવિંદ વિંદ જય જય વાસુદેવ ગોવિંદ વિંદ જય જય વાસુદેવ ગોવિંદ વિંદ રાધે ગોવિંદ જય રાધે ગોવિંદ જય જય વૃંદાવચન જય રાધે ગોવિંદ જય જય માધવ મુકુંદ જય માધવ મુકુંદ જય જય આનંદ કંદ જય માધવ મુકુંદ જય જય નર નારાયણ સ્વામી નારાયણ હયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ હયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ યણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી સ્વામિનારાયણ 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 હરે નવેન જેમો દસમાન વર્ણમ રત્નૌલ સતકુંડલ શોભિકા મહાકિરીટાગમયોરપૂર્ણમ શ્રીરાધિકા કૃષ્ણમો નમઃ નિધાય પાણીદિતયેન વેણો નિજાદરે શેખરયાતરે નિધાય યામ દામ જગદૌકરેણામ શ્રીરાધિકા કૃષ્ણ અમે વિશ્વોદયમોજ્વલપ્રેતવસ્ત્રમ હતારયુદ્ધમ ચ વિનાપિસ વ્યર્થે કૃતાનૈકસુરદૃઢસ્ત્રમ શ્રીરાધિકા કૃષ્ણમો નમઃ
अधर्मदैस्यादितसाधुपालं सधर्मवैरासुरसन्धकाल पुष्पादिमालं वर्जराजबालं श्रीराधिका कृष्णमो नमः गोपीप्रियारं भितरासखैलं रास्वैश्वरीरं जनकृत्यहे सत्नौलसतकुमकुमचीनचैलं श्रीराधिका कृष्णमो नमः उन्द्रावनैर्वृततया वसन्तं निर्जार्सितानापदयोदरम् गोपोपगोपीरभिनन्दयां तं श्रीराधिका कृष्णमो नमः विश्वार्षिसनमनमददर्पहारं संसारिजीवौ शरणीयसा सहदेव शतपुरुषसौख्यकारं श्रीराधिका कृष्णमो नमः आनन्दयात्मा वर्जवाश्रितोकां नन्दादिसुन्दरसितदिव्यलोक विनाशितश्वासितजेवशोकं श्रीराधिका नमो नमामि बोलो श्री नारायण देवनी श्री धर्म भक्ति हरि कृष्ण महाराजनी जय श्री घनश्याम महाराजनी श्री राधा कृष्ण देवनी जय श्री सहजानंद स्वामी महाराजनी श्री स्वामी नारायण भगवाननी जय जय निर्विकल्प उत्तमते निष्ठेत घनश्याम महाम जनयुक्त भक्त पतौ एकांतिक सुख मोहि में तव भक्त पतौ तामे कोई प्रकार दोष न रहे कोई जात को सुनियो धर्म को तुम मारा हरि भक्त को द्रोह कबू नहीं हो एकांतिक उद्धव दास को तिजय समागम नाथ निरंतर दर्शत उदव दासन को दास एहि मागू करी विनय हरि निसदाय राख जोप हे कुरुपालु हे भक्त बते भक्त वसल सुनो बात दहियासी दोस्तन करी ने मागू वस्तु सहजानंद महाराज कहे सत्संगी सुजान ताकू हो वर्तनो नि शिक्षा पत्री पर सो पत्री में अति बड़े नियम एकादश जोई ताके वे किद कहतो ने सुनियो सब चित हिंसा न करने जंद के परिस्त्रिय संग नो त्याग मांस न खावत मद्य को पीवत नहीं बड़ विधवा को सरपस नहीं करत न आत्मगाढ़ चोरी न करने काहू के कलंक न कोई न लगा निंदक नहीं कोई देव को बिन खपतो नहीं खात विमुख जीव के वन दसे न कथा सुनी न रहिए धर्म के नियम मान वर्तो सब हरिदास भजो सहजानंद पद छोड़ी दियो सभी रहिए एकादश नियम मान करो श्री हरि सिंह प्रीत प्रेम आनंद के धाम मा जाऊं छे निसंग जगदीश सहजानंद सई महाराजनी विश्वे सचोक सकળ વિશ્વતણા વિધાતાય દાતાય તમે सकળ મંગળ માટે તમારું કરુણા નિધિ સત્યનામાય સ્વાષ્ટાંગનાથ તમને કરું હું પ્રણામ અજ્ઞાન પાશ કરુણા કરી કાપી નાખો નિત્ય પ્રભુ તવ પ્રતે મમ વૃત્તિ રાખો ભક્તોનું પાલન કરો પ્રભુ સર્વયામય સ્વાષ્ટાંગનાથ તમને કરું હું પ્રણામ જય ઉત્પદે તથા સ્થિતિ લય કરે વેદો સ્તુતે ઉચ્ચરે જય નારોમ સુખેન્દ્રમાયણુ સમ બ્રહ્માંડ કોટિ ફરે માયા કાળ રવે સસૈ સુણગણો આજ્ઞાનલોપેક્ષણમ એવા અક્ષરધામના અધિપતિ શ્રી સ્વામિનારાયણમ આવે અક્ષરધામથી અવનિમ જે દેહધારી થયા
આપ્યા સુખ અપાર ભક્ત જનને દિલે ધરીને દયા કીધા ચારુ ચરિત્ર જ્ઞાન કરવા જેણે કરુણા કરી વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વ ઉપરી શ્રી હરિ જન્મ્યા કૌશળ દેશ વૈશ બટુનો લઈ તીર્થમાં જઈ ફર્યા રામાનંદ મળ્યા સ્વધર્મ ચલવ્યો યજ્ઞ તે મોટા કર્યા મોટા ધામ રચી રહ્યાય ગઢપુરે બે દેશ ગાદી કરી અંતર ધ્યાન થયા લીલા હરિતણી સંક્ષેપમાં ઔચરી ચંપો ગુચ્છ ગુલાબના હરિજનો હારો ઘણા લાવીને પૂરી છે નિજ હામ ભક્તિ સુતને પ્રેમેથી પહેરાવીને વાગો ને સુરવાળ સે અમુકની ધારી સિરે પાઘડી કંદોરો કેળમાં કળા ચરણમાં થોડા તથા ચાખડી કાને કુંડળ કાજુ બાજુ ફૂલના ઉરે ધરી ઉતરી ઉતારે શુભયાળ તે સુધી કરી રાજી રેજો શ્રી હરિ તમેવ માતા જ્વવિદાસ તમેવ બંધો જસકાસ તમેવ વિદ્યા દ્રવિણામ તમેવ સર્વં મમ દેવ દેવ નિજાર્ષિતાનાં સકલાદિયંત સધર્મ ભક્તિરવનન્વિદાત દાતા સુખાનાં મનસૈસિતાનાં તનૌલુ કૃષ્ણાં ખિલ મંગલમ નમઃ શ્રી સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામિનારાયણ નારાયણ હરે સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ હરે સ્વામિનારાયણ પાછળ જઈએ સ્વામિનારાયણ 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 નારાયણ હરે દઉં સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ અયણ સ્વામિનારાયણ નારાયણ રે સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ રે સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ નારાયણ રે સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ રે સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ રે સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ રે સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 સહજાનંદ સ્વામી મહારાજની જય જામોઘન શ્યામ પ્રેત કરે ને રે રે હું તો નિરખું પ્રેમ ધરીને જામોઘન શ્યામ પ્રેત કરીને રે જામોઘન રે ઘે બરસાટા જલે બીને ખાજા રે રે બરફી પેંડા પતાસા જા રે રે ફૂલવડીને ભજીયા તાજા જામોઘન શ્યામ પ્રેત કરીને રે રે માલપુડા શિરો ને સેવૈયા રે રે બિરંજ હરી સોને મતૈયા રે અરે રાય રોટાલી છે બળ ભૈયા જામોઘન શ્યામ પ્રેત કરીને રે રે દૂધ પા
કપૂરી ને કંસાર રે અરે કેળા પોળીને સેવ છે સાર રે રે નરમ દાળ વડા સુખકાર જમો ગન શ્યામ પ્રેત કરીને રે સુખકાર રે કઢે વળી કરી હરે પ્યારે રે રે રોડો રાય તું ભાજી છે સારી રે રે વાલોડ વૈતા કમેલ્યા વગારી જામ ગન શ્યામ પ્રેત કરીને રે રે પડબડ કારે લાકંકોડા રે અરે સાકર કોડાને ઘી સોડા રે અરે તળિયા સુરાણ મીઠા ગેલોડા જમો ઘન શ્યામ પ્રેત કરીને રે ને રે પાપડ કેરી આદિ અથાણું રે રે ભાત ઘી સાકર દૂધ ઘાણું રે રે ટાઢું જડ પીજો ગેલા તાણું જમ ગન શ્યામ પ્રેત કરીને રે રે જમી ચડું કરી સુખ પાય રે અરે લીજે પાન બીડી હરિ રાય રે
રે મંજુ કેશાનંદનો નાથ જમ ઘન શ્યામ પ્રેત કરીને રે રે મંજુ કેશાનંદનો નાથ જમ ઘન શ્યામ પ્રેત કરીને રે રે સહજાનંદ સાંઈ મહારાજની જય જય. રાજની જય. લેતા જાવરે સાવરિયા બેડે પાંદન કી બેડે પાંદન કી રે નાગર વેલન કી લેતા જાઓ રે સાવરિયા બેડે પાંદન કી કાંતો ચૂનો ને વડે લવિંગ સોપારી એલચે મંગાવો મૂલતાન કી લેતા જાઓ રે સાવરિયા બેડે પાંદન કી એક એક બેડે મોરે સાસુ નણંદ કી હે દૂસરી બેડી છે મોરે લાલન કી લેતા જાઓ રે સાવરિયા બેડે પાંદન કી આવો શ્રી કૃષ્ણ હરે પાટ બેસારું બાજે ખેલાવો સારી રે
લેતા જાઓ રે સાવરિયા બેડે પાદ. સહજાનંદ સ્વામી મહારાજની જય જય. વિશ્વેશ ચોક સકળ વિશ્વતણા વિધાતાય. દાતાય તમે સકળ મંગળ શાંતિ દાતા. માટે તમારું કરુણા નિધિ સત્યનામાય. સ્વાષ્ટાંગનાથ તમને કરું પ્રણામ. અજ્ઞાન પાશ્ય કરુણા કરી કાપી નાખો. નિત્ય પ્રભુ તવ પતે મમ વ્રતિ રાખો. ભક્તોનું પાલન કરો પ્રભુ સર્વયામાય. સ્વાષ્ટાંગનાથ તમને કરું પ્રણામ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ શ્રી રાધા કૃષ્ણ દેવને નમો નમઃ. ઓમ શ્રી નરનારાયણ દેવને નમો નમઃ. ઓમ શ્રી ઘનશ્યામ નીલકંઠવર્ણિને નમો નમઃ. ઓમ શ્રી અક્ષરાધિપતિ શ્રી સહજાનંદ સ્વામી મહારાજને નમો નમઃ. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. શ્રી હરિલીલામૃત વિશ્રામ 23મો. ગઈકાલે બાપા ક્યાં હતા? મને યાદ નથી. ઝીંઝાવદર ત્યાં હતા. ઝીંઝાવદર મહારાજે વડતાલ, ગઢડાથી વડતાલ જવા નીકળ્યા હતા. રસ્તામાં ઝીંઝાવદર ગામ આવતું હશે, ત્યાં સુધી પહોંચ્યા મહારાજ. અને મહારાજે કાલે વડતાલનો ને ગઢડાનો મહિમા કીધો બીજો. હા, વડતાલમાં પૂનમ અને જન્માષ્ટમી, રામનવમી, બે ઉત્સવની મહારાજે આજ્ઞા કરી દર વર્ષે કરવાની ત્યાં. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. ઝીંઝાવદરથી સંચરી ગયા સારંગપુર ઘનશ્યામ. ત્યાંથી ગયા ગુજરાતમાં કરતા વચ્ચે વિશ્રામ. થોડા દિવસમાં દીન દયાળ પહોંચ્યા ખેડે જન પ્રતિપાળ. વાટે કંઈક ના કરતા કલ્યાણ દીન બંધુ પધાર્યા ડભાણ. સૂતા બેસતા સરવે કાળ વાલો સંભારે છે વડતાલ. જેમ ઘરને સંભાળે પરવાસી એમ વડતાલને અવિનાશી. દીઠા વડતાલમાં ઝાડ જ્યારે બહુ રાજી થયા પ્રભુ ત્યારે. નારાયણ ગરના મઠમાય ઉતર્યા વાલો આવીને ત્યાં. નેણે નિરખીને શ્રી અવિનાશી હરખ્યા વડતાલના વાસી. ઘેર ઘેર જઈ જન પાડ જમ્યા થાળ સ્વજન પ્રતિપાળ. કથા વાર્તા નિત્ય કરે છે દાન જ્ઞાનનું દેવીને દે છે. થાય બ્રહ્મ આનંદની એલી સૌને હૃદય રયો રંગ રેલી. રામ નવમીનો ઉત્સવ કીધો લાવો સૌ સત્સંગીએ લીધો. એ જ એકાદશી પૂર્ણમાસી કરી વડતાલમાં અવિનાશી. પછી ચાલવા કીધી તૈયારી
ત્યારે વિનંતી કરે નર નારી, વાલા અહીં સદા કાળ વસો, કદી દષ્ટિથી દૂર ન ખસો. કરો આ સ્થળે આપનું ધામ, સર્વોપરી સુંદર શ્યામ. એમ સૌને સ્નેહાતુર જાણી, વૃષનંદન બોલિયા વાણી. તમે સૌ જન ધીરજ ધારો, વળી વિશ્વાસ રાખો અમારો. મોટું ધામ આઠામ કરીશ, સર્વધામમાં મુખ્ય ગણીશ. સુણી વાલાના એવા વચન, થયા શાંત સકળ જન મન. પછી ચાલિયા શ્રીજીને સંત, ગયા બુદ્ધે જમા બળવંત. ગયા ત્યાં થકી ગોરાળ ગામ, ત્યાંથી ગઢડે ગયા ઘન શ્યામ. રહ્યા રસ્તે જ્યાં જ્યાં રાત, તેની વિસ્તારી જો કહું વાત. વધે ગ્રંથનો બહુ વિસ્તાર, આખી ઉંમરે ન આવે પાર. માટે તે મુખ્ય ગામના નામ, તમને સંભળાવ્યા આઠામ. આખો વિસ્તાર કરવા જાય તો ગ્રંથ કેવડો મોટો થાય, તો કીધી આરો જ ના આવે કે. હા, એટલે આ મુખ્ય મુખ્ય ગામના વાત કરી આપે. હા, મહારાજ વડતાલથી ફરતા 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 ગઢપુર ગયા, કેટલા ગામો આવ્યા હશે, બધીની વાત નથી કરતો એમ કે. માટે તે મુખ્ય ગામના નામ, તમને સંભાળાવ્યા આઠામ. ગઢપુર માહી ગીરધારી, વસ્યા વાસ સ્વધામે ધારી. ગઢપુર માહી શ્રી ગીરધારી, વસ્યા વાસ સ્વધામને ધારી. વળી એક સમે વૃષલાલ, જવા ઈચ્છા કરી વડતાલ. સાથે લઈ નિજ સંત સમાજ, ચાલ્યા ગઢપુરથી મહારાજ. વાટે નિજ જનનું ગામ આવે, દઈને દર્શન સુખ ઉપજાવે. દેતા દર્શન જન પ્રતિપાલ, પછી વાલો આવ્યા વડતાલ. આસપાસના ગામોમાં ફર્યા, દૈવી જીવને ઉપદેશ કર્યા. સૌએ આંબાનો અવસર જોઈ, રસ રોટલી દીધી રસોઈ. એહ આંબાના ભાગ્ય અપાર, જેના ફળ જમ્યા જગત આધાર. વડતાલમાં શ્રી વૃષલાલે, રથ જાત્રા કરી તેહ કાળે. આસપાસના હરિજન આવ્યા, સૌને આનંદ ઉર ઉપજાવ્યા. સીધાવ્યા વડતાલથી શ્યામ, રહ્યા જ્યાં ગામ લીંબાસી નામ. ત્યાંથી કૌકે ગયા કરતાર, ગયા ખસતે ભુવન ભરતાર. ગયા બોટાદમાં બહુ નામી, ત્યાંથી ગઢપુરમાં ગયા સ્વામી. થોડા દિવસ રહી તે હટાણે, કૃપા સિંધુ ગયા કરિયાણે. જન્માષ્ટમી ઉત્સવ જેહ, તેનો આદર કર્યો તેહ. તેનો આદર ત્યાં કર્યો તેહ. સંત દાસજી સંત સુજાણ, એવે અવસરે આવ્યા ડભાણ. બદ્રિકાશ્રમે ના રહે નાર, ઘણા તીર્થ વિશે ફરનાર. સતાનંદ મુનિ પણ નામ,
કરે સંસ્કૃત કાવ્યનું કામ ગામ પ્રગટ પ્રભુના ચરિત ગાય પ્રગટ પ્રભુના ચરિત્ર જેની વાણી છે પરમ પવિત્ર સતસંગી જીવન ગ્રંથ જેહ રચનારા સતાનંદ તેહ ધરે શ્રી હરિનું સદાય ધ્યાન ભૂલી જાય તે દેહનું ભાન ફરે ક્યારેક દિગંબર થઈને બેસે ક્યારેક એકાંતમાં જઈને જળ થળમાં ગમે ત્યાં સીધાવે આવરણ કશું આડું ન આવે દ્રષ્ટિ આગળ મૂર્તિ દેખાય ફળ એક ન દૂર પડાય સ્વરૂપાનંદ આદિક જેહ હતા સંત દંભાણમાં તેહ તેની પાસે ગયા સંત દાસ ઉરમાં હરિ દર્શન આસ રહ્યા ત્યાં સંત દાસ જે રાત સાધુએ કરી શ્રીજીની વાત સંત મંડળ સાથે તે સંત ગયા કરિયાણે ત્યાં ભગવંત દીઠા દૂરથી જ્યાં ઘન શ્યામ દંડવત કર્યો સૌએ પ્રણામ સર્વે બાઈઓને કહે હરી સંત દાસ થકી રહો પરી તનનું ભાન તો નથી તેને અડી બેસે રખે કોઈ એને એવા વચન તે સાંભળી લઈ વનિતા સહુ વેગળી થઈ સંદાસ પોતાનું દેહનું ભાન ન હોય એટલે આ લેડીઝ શું છે શું છે કે આગળ ઝાડ આવ્યું કે પહાડ આવ્યું કાંઈ નહીં સીધા હાલે જ જાય હા બદ્રિક આશ્રમ માંથી જ આવ્યા એટલે મારે દર્શન કરવા જાય એને આવરણ કઈ આડું જ નથી આવતું સમજ્યા મહારાજ કે બાઈ તમે તો એક વાર થાવ એ તો એના ધ્યાનમાં હાલે આવે તો તમારા માથે હાલે જશે કે એક વાર થાવ જગ્યા કરો એની છે હા સંત દાસજી ને સંતનાથ ભેટ્યા હેત ધરી બીડી ભાત બાથ 20 પગલા હટ્યા સંત દાસ 5 વાર આવ્યા પ્રભુ પાસ મહારાજ મળવા પાછળ થયા મહારાજ આગળ આગળ હાલે આવે કરે ગાયનું વસ હીરા તેમાં દોડીને આવે સજોરા દંડવત પડી કરતા પ્રણામ આવે પ્રેમના આંસુ એ ઠામ મહારાજના દંડવત પ્રણામ કર્યા મહારાજ ચાલવા જાય પાછા હટી હટી ફેર દંડન કરે એમ 20 પગલા પાછળ હતા વરી દર્શન કરે મહારાજ પકડી ન લે એમ મહારાજને ઉઠાડે એમ કે આવા સંતને દંડ કરો ન દેવાય એમ વાતો સારી કે ગાયું હિંસુરા કરતી વાછડા કેમ દોડતા આવે એમ મહારાજ દોડતા આવે અતિશે થાય રોમાંચ ગાત્ર તે તો જોઈ રહે જન્મ માત્ર સંત દાસજી નો પ્રેમ જેવો અન્ય કોઈ તણો નહીં એવો મળ્યા જોવાને હરિજન સંત બીજા જન પણ આવ્યા અનંત દંડવત કરતા સંત દાસ તેને જોઈ બોલ્યા અવિનાશ દંડ કરવાની ખચિત વિશાળામાં છે આવી જ રીત પછી તેઓને બેસાડી પાસે પેંડા ખાવા આપ્યા અવિનાશે તેણે પેંડાનો બાચકો ભર્યો મુખમાં એક વાર જ ધર્યો પેંડા ખાતા ફાવ્યા નહીં જ્યારે આપ્યો હરિએ ભૂકો કરી ત્યારે ખવરાવ્યો ભૂકો 2 શેર તોય ખાય તે તો તેજ પેર એવું
એવું ભાળી બોલ્યા ભગવાન, નથી ભૂખ્યા ધરાયાનું ભાન. આ ભૂખ્યો હોય કે ધરાયો કે એનું ભાન જ નથી. પેલા આખા ખાધી તો આખા મોઢે ખાલવા, પછી મારે ભૂકા કાઢી દેવા માંડે તો ભૂકા બુકા એમને દેવા માંડ્યા. એને ભાન નથી મારે કે એની મૂર્તિ ભગવાનમાં રમેરી. ખવરાવ્યો ભૂકો બસેર, તોય ખાય તે તો તેજ પેર. એવું ભાળી બોલ્યા ભગવાન, નથી ભૂખ્યા ધરાયાનું ભાન. પછી પેંડા તે બંધર ખાવ્યા, હતા ઝાઝા પાછા મોકલાવ્યા. સુરે ખાંચરે ધારીને પ્રેમ, સંત દાસજીને પૂછ્યું એમ. સંતને સૂરો ખાંચર પૂછે, બદ્રિકાશ્રમે કહો શું છે. સંત દાસ કહે અહીં જે છે, તત્વનું તત્વ જાણજો તે છે. આથી અધિક નથી કોઈ ઠામ, ભલે જઈ જુઓ અક્ષરધામ. સૂરે ભક્તે પૂછ્યું વળી એમ, તમે ત્યાં ઘણું જાઓ છો કેમ. સંત દાસજી બોલિયા ત્યારે, નથી જાતો હું મારી ઈચ્છાએ. મૂર્તિ મુજ આગળ થાય, મને દોરીને ત્યાં લઈ જાય. સંત દાસની સાંભળી વાત, થયા હરિજન સૌ રડિયાત. શ્રીજી સર્વોપરી પરમેશ, તેમાં સંશય ન રહ્યો લેશ. શ્રીજીની દિવ્ય મૂર્તિ રૂપાળી, સંત દાસની આગળ ચાલી. સંત દાસ ગયા કેણે કેણે, નદી ઉતરીને સામે તીરે. જીવો ખાચર ગઢડેથી આવ્યા, તેને શ્રીજીએ સ્નેહે બોલાવ્યા. જીવો ખાચર શ્રી હરિ પાસ, બોલ્યા અંતરે થઈને ઉદાસ. સંત દાસના દર્શન કાજ, હું તો ગઢડેથી આવ્યો છું આજ. તેના દર્શન મારે ન થયા, કોણ જાણે તે કેટલે ગયા. જેના ભાગ્ય ભલા વખણાય, તેને એવાના દર્શન થાય. બોલ્યા એમ નેણે નીર લાવી, દયા સિંધુને દિલ દયા આવી. જે દિશામાં ગયા જ્ઞાનવાન, નિજ આંગળીએ કરી સાન. સંત દાસને પાછા બોલાવ્યા, થોડી વારમાં તે પાછા આવ્યા. જીવા ખાંચરે દર્શન કીધું, નિજ ભાગ્ય ભલું ગણી લીધું. બ્રહ્મચારીએ ત્યાં કર્યો થાળ, જમ્યા જીવન જન પ્રતિપાળ. સંતોને પીરસીને જમાડ્યા, કૃષ્ણે સૌને સંતોષ પમાડ્યા. સાંજે શ્રી હરિ ઘોડીએ ચડી, ગયા પાદરમાં તેહ ઘડી. ઘોડીને કુંડે નાખી ખેલાવી, બહુ ચંચળતાથી ચલાવી. કહે કાઠીઓ સૌ એવું જોઈ, આમ ખેલાવી જાણે ન કોઈ. નવી લીલા એવી રીતે કરી, પૂરમાહી પધારિયા હરી. સંત દાસને શ્રીજીએ ત્યાં, રાખ્યા 5 દિવસ પૂરમાય. પછી તો બદરીપતિ પાસ, મોકલ્યાથી ગયા સંત દાસ. જન્માષ્ટમી ઉત્સવ જાણી, આવ્યા સંઘ ઘણા હર્ષ આણી. મુક્તાનંદ આદિક મુનિ આવ્યા, સાથે સંતના મંડળ લાવ્યા. અતિ ઉત્તમ ઉત્સવ કીધો,
સૌએ લાવ અલૌકિક લીધો. આવેલા હતા સારંગપુરથી હરિભક્ત હરખ ધરી ઉરથી. જીવો ખાચર સતગુણ ધામ બીજા રાઠોડ ધાંધલ નામ. એહ આદિ સત સંગી સાથ હરિ પાસે બોલ્યા જોડી હાથ. પ્રભુ સારંગપુરમાં પધારો સૌના મનમાં આનંદ વધારો. કહે શ્રી હરિ ઘર તે તમારા પડી જાય એવા છે નઠારા. માટે ત્યાં અમે કેમ અવાય કોઈ સંતને સંકટ થાય. તોય આગ્રહ કીધો અતિશય દયા દિલમાં ધરી જગદીશે. સખ પર થઈને ઘન શ્યામ ગયા સારંગપુર સુખધામ. ઉતર્યા જીવા ખાચર ઘેર તેની પત્નીને પૂછ્યું શું પેર. જીવો ખાચર તે કહો ક્યાં છે કયું બાઈએ બોટાદમાં છે. સમયેથી જે સતસંગી આવ્યા એ તો એવા સમાચાર લાવ્યા. હશે બોટાદમાં કાંઈ કામ આવતા ઠર્યા તેથી તે ઠામ. જીવા ખાચરને તેડવાને મોકલ્યો હાજાને ભગવાને. હાજો જીવા ખાચરની પાસ પોતે ચાલ્યો ધરીને હુલાસ. જાય કુંદ તો હનુમાન જેમ હાજો ભરવાડ ચાલ્યો તેમ. હાજો હિંમત રાખી સીધાવ્યો જીવા ખાચરને તેડી લાવ્યો. હાજો હનુમાન ને ગણ્યા ઠેકડા મારતો જારો. જીવો ભક્ત કહે અહો સ્વામી ભલે આવ્યા અંતર જામી. એમ કહીને બેઠા પ્રભુ પાસ બેઠા બીજા ઘણા હરિદાસ. ગુણનિધિ કરિયાણા ગામ કેરું ઉદય થયું સદભાગ્ય તે ગણેરું. નિજ સજન વૃંદ લઈ ગણાય કરી જન્માષ્ટમી શ્રીજીએ જણાય. એતે શ્રી વિહારીલાલજી આચાર્ય વિરચિતે શ્રી હરિલામૃતે સપ્તકળશે અચિંદ્યાનંદ વર્ણિન્દ્ર અભય સિંધુ સ્વાદય કરિયાણા ગામે અષ્ટમ્યુત્સવ નામે 23મો વિશ્રામચિતે સમાપ્તમ થયો. બોલો બાપા. મહારાજ વડતાલમાં હતા. વડતાલથી પાછા ગઢપુર ગયા. ગઢપુરથી પાછા કરિયાણી આવ્યા. હા, કરણિયામાં જન્માષ્ટમીનો ઉત્સવ કીધો અને વળી પાછા સારંગપુર ગયા. જીવા ખાતેને બોલાવ્યા. એ મારે તો બહુ લીલા કરી બહુ. ને રામનવમીનો ઉત્સવ કર્યો વડતાલમાં અને ત્યાંથી પછી ફરતા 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 ગઢપુર આવ્યા હતા. ગઢપુરથી પાછા જન્માષ્ટમીનો ઉત્સવ કર્યો. રામનવમીનો અને જન્માષ્ટમી 5-6 મહિનાનો ફરક થઈ જાય. સંજાસજીનો મહિમા. મહારાજ દર્શન કરવા જાય. મહારાજ સંદાસજી દર્શન કરે તો મહારાજ સંદાસજી મહારાજ ઉપર ચાલવા જાય ને તો હરતા જાય પાછળ. સંદાસજીમાં એને આગળ મૂર્તિ દેખાય. હું ક્યાં નથી આવતો, મને મૂર્તિ લઈ જાય ત્યાં હાલો જાઉં કે. એટલે સુરખાનથી પૂછ્યું કે તમે એમને કેમ બદ્રિકાશ્રમ જાઓ, ત્યાં શું મજા આવે એમ? તો મને તો ક્યાંય મને તો મૂર્તિ જાય ત્યાં પાછળ જાઉં, હું ક્યાં જાઉં મને ખબર નથી કે. હા હા, મારે જમાડતા જેટલું ખાતા જાય ને ધો થયો કે નથી થયો કંઈ ખબર ન પડે. મારે મૂર્તિ જમાડતા જાય. મહારાજ કે બાયુને કે એકોર થાજો ને આ તો હાલ્યો માથેથી કે બાયુને એકોર કર્યું કે આને તો કાંઈ ભાન દેહનું ભાન નથી એમ. આત્મા સદા વર્તે રહ્યા એમ. એને મૂર્તિ આગળ દેખાય ભગવાનની એટલે મૂર્તિ પાછળ પાછળ હાલે જાય. પછી આગળ પાથળ આવે પાણી આવે કાંઈ એને આવરણ આડું જ ના આવે કાંઈ. હા,
એમ થયું. એક બીજી કથામાં વાત આવે કે એક ફેર હાલ્યા આવતા આજે મોટું ઝાડ આવ્યું તો ભૂટકણામાં ઝાડ પડી ગયું આખું, એવી વાતો આવે છે એમાં. એવું છે સચ્ચિદાનંદ સ્વામી, સંતદાસ સ્વામીનું. હવે થોડીક વાત તમે કરો પેલા. હે કઈ સમજ સ્વામી બાપા વસ્તુ એવી છે, આપણે બીજે શાસ્ત્ર વાંચ્યા ન હોય ને તો સમજણ ન પડે સંતદાસજી કોણ, કયું ગામ ને કોણ ભક્તો, ને એમાં ભક્તોનું નામ આવડવા જોઈએ, અને સંતોનું નામ થોડું ઓઠ હોવો જોઈએ, કે ચાહે યાત્રા કરવા જઈએ ગામનું નામ જાતો હોવો જોઈએ, મારે કયા ગામમાં રહે છે ને એમ. હા, એટલે પહેલી વાર ન ખબર પડે, આને 4-5 વાર વાંચો તો એ કંઈક મગજમાં ઉતરે. એમ મને ખબર હતી ભગત. સંતદાસજી પહેલા મારે દીક્ષા વાળા ભગત એમ કે સંતદાસજીને પહેલી દીક્ષા આપીએ મહારાજે એમ કે. હા, પહેલી દીક્ષા આપીએ એ સંતદાસજી એમ કે. ના ના, મહારાજે દીક્ષા ચાલુ કરી એમથી ભાઈ રામદાસજી ને તો રામાનંદ સ્વામીના શિષ્ય હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપદેમ શ્રીધરામ સર્વદે ઈશ્વરામ ભક્તિ માધવામ વાસુદેવમ હરે માધવામ કેશવમ કામદામ કાર શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજો. સહજાનંદ સ્વામી મહારાજની જય. તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. રહ્યું કઈ કઈ આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું. પછી શું કાપી ગયો. તેણે દીધેલો કોલ તે ભૂલી ગયા, જૂઠી માયાના મોહમાં ઘેલા થયા. ચેતો ચેતો શું ભૂલ્યા છો ભાન, જીવન થોડું રહ્યું. ચેતો શું ભૂલ્યા છો ભાન, જીવન થોડું રહ્યું. બાળપણું જુવાની માં અર્ધું ગયું, ગયું નહીં ભક્તિ માર્ગમાં પગલું ભર્યું. હવે બાકી છે તેમાં દ્યો ધ્યાન, જીવન થોડું રહ્યું. થોડું રહ્યું પછી ગઢપણમાં ગોવિંદ ભજાશે નહીં, નહીં લોભ વૈભવ ધન જજાશે નહીં. બનો આજથી પ્રભુમાં મસ્તાન, જીવન થોડું રહ્યું. રહ્યું જરા ચેતીને ભક્તિનું બાતું ભરો, કઈક ડરતો પ્રભુજીનો દિલમાં ધરો. ધરો છીએ થોડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું.
રહ્યું બધા આળસમાં દિવસો વીતી જશે જશે પછી ઓછીતું જમનું તેડું થશે નહીં ચાલે તમારું તોફાન જીવન થોડું રહ્યું રહ્યું એ જા કહેવું આ દાસનું દિલમાં ધરો ધરો ચેત રાખી ઘનશ્યામને સ્નેહ સમરો જાલો જાલો ભક્તિનું સુકામ જીવન થોડું રહ્યું રહ્યું તમે ભાવે ભજી લો ભગવાન જીવન થોડું રહ્યું થોડું રહ્યું સેજાનંદ સ્વામી મહારાજની જય નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સજાન સ્વામી મહારાજની જય રમશે હરિને રે ચરણે શ્રી સમાવ નવતમ લીલા નારાયણ ને ગાવ મોટા મુનિવર રે એકાગ્ર કરી મનને જયને ગાજે રે સેવે જાય વનને આસન સાધી રે ધ્યાન ધરી રે જ્યારે જયની ચેષ્ટા સ્નેહ કરી સંભારે સભાવી કરે પ્રકૃતિ પુરુષોત્તમ ને સુણતા સજની રે ભીખ મટાડે જમને ગાવ હેતે રે હરિના ચરિત સંભારી પાવન કરજો પ્રભુજી બુદ્ધિ મારી સભાવે રે બેઠા હોય હરિ જ્યારે તુલસીની માળા રે ઘર લઈ ભેળવે ત્યારે રમુજ કરતા રે રાજીવને રૂપાળા કોઈ હરિજનને રે માગે લઈને માળા બેવડી રાખી
બબ્બે મણિકા જોડે વેરવે ધાણી રે કાંઈક માળા તોડે વાતો કરે રે રમૂજ કરીને હસતા ભેડી કરી રે માળા ઘરમાં ઘસતા ક્યારેક મીચી રે નેત્ર કમળને સ્વામી પ્રેમાનંદ કરે જાંદરે બહુ નામી સાંભળ દૈયા રે લીલા નટ નાગરની સુણતા સુકડું રે યાપે સુખ સાગરની નેત કમળને રે રાખ્યું ગાળા ક્યારે જાંદરીને રે બેસે જીવન વારે ત્યારે ચમકી રે ધ્યાન કરતા જાતે જોવા જીવન રે જન્મ મરણ દુઃખ ભાગે પોતા આગળ રે સભા ભરાય બેસે સંતરજને રે સામું જોઈ રહે છે જાંદરી સંતરજનને રે તૃપ્ત થાય જોતે સાધુ કીર્તન રે ગાય વજાડી વાજા તેમને જોઈને રે મગન થાય મહારાજા તેમની ભેળા રે ઝપટી વજાડી ગાય સંતરજનને રે નિરખી રાજી થાય ક્યારેક સાધુ રે ગાય વજાડી તાળી ભેળા ગાય રે તાળી દૈવન માળી આગળ સાધુ કીર્તન ગાય જ્યારે પોતા આગળ રે કદા વંજાય ત્યારે પોતે વાર્તા રે કરતા હોય બહુ નામી કસાય આવે રે પ્રેમાનંદ સ્વામી માનસ લીલા રે કરતા મંગળ સભામાં રે બેઠા હોય હારી જેને જોતા રે જાય જગા શક્તિ જ્ઞાન વૈરાગ્ય રે ધર્મ સહિત જે ભક્તિ રે સંબંધી વાર્તા કરતા ભારી હરી સમજાવે રે નિજન ને સુખારી યોગ ને સાંગ કરે પંચ રાત વેદાંતે શાસનો રે જન દેશ દેશના આવે ઉત્સવ ઉપર રે પૂજા બહુ દિલાવે જાણે પોતાના રે સેવક જન અવિનાશી તેમની પૂજા રે ગ્રહણ કરે સુખરાશી ભક્ત પોતાના રે તેને શ્યામ જાણ ધ્યાન કરાવી ખેંચે નાડી પ્રાણ ધ્યાન માંથી રે ઉઠાડે નિજનને દેમાં લાવે રે પ્રાણ ઇન્દ્રિય મનને સંસભામાં બેઠા હોય અવિનાશ કોઈ જનને રે દેડો હોય પાસ પેલી આંગળી રે નેત્ર ગણિત શાન પ્રેમ આનંદ કહે રે સાથ કરે ભગવાન મોહનજીની લીલાથી સુકારે આનંદ આપે રે સુણતા ન્યારી ન્યારી ક્યારેક વાતો રે કરે મુનિવર સાથે ગુચુ લાભના રે છોડે છે બે હાથે શીતળ જાણી લીંબુ વાર્ગો લાભી તેને રાખે રે આંખો ઉપર દાબી ક્યારેક પોતે રે રાજીપામાં હોય વાતો કરે કદા વંચાય તો એ સાંભળે કીર્તન રે પોતે કઈ વિચારે જોવાય આવે રે જમવાનું કોઈ ત્યારે હાથ ચડાવે રે પૂજા કરવા આવે તેના ઉપર બહુ કજેરી આવે કદા સાંભળતા રે કરે હરે કરે બોલે મરમ કદા નો રે સુણી મગન દઈ ઢોલે બાન કરતા મારે બીજી ક્રિયા માય ક્યારેક અચાનક જમતા રે બોલાય થાય સ્મૃતિ રે પોતાને જ્યારે તેની થોડુંક હશે બક્ષામું જોઈ બેની હેમરે નિત્ય નિત્ય રે આનંદ રસ આવે લીલા રસ રે જોઈ પ્રેમાનંદ ગાવે સાંભળ સજની રે દિવ્ય સ્વરૂપ મુરારી કરે ચરિત્ર રે મનુષ્ય વિગ્રહ ધારી થયા મનો મોહન મનુષ્ય જેવા રૂપ અનુપમ રે નિજન સુખ દેવા ક્યારેક ડોલિય રે બેસે શ્રી ઘનશ્યામ ક્યારેક બેસે ચાકડે પૂરણ કામ ક્યારેક બોદડું રે ઓછાડે સહિત પાત્રું હોય રે તે પર બેસે ક્યારે ઢોલ્યા ઉપર તક્યો ભાળી તે પર બેસે રે શ્યામ પલાટી વાળી ગણક બેસે રે તક્યો રેંગણ દઈને ક્યારેક ગોઠણ રે બાંધે ખેસ લઈને ક્યારેક રાજી થાય અતિશય આલી સંતરજનને રે ભેટે બાથમાં ગાલી ક્યારેક માથે રે લઈ મેલે બે હાથ છાતી માહિર ચરણ કમળ દે નાથ ક્યારેક આપે રે હાર તોરા ગિરધારી ક્યારેક આપે રે યજ્ઞ વસ્ત્ર ઉતારી ક્યારેક થાળ પ્રેમાનંદ કહે રે ભક્તણા પ્રતિપાળી એવા કરે રે ચરિત્ર પાવન ગારે સુખજી સરકારે ગાવે ની સંભારી ક્યારેક જીભને રે દાન તળે ભાવે ડાબે જમ પડકે સસ ભાવે છીંગ જ્યારે આવે રે ત્યારે રૂમાલ દઈને ખીંગ ખાય રે મુખ પર આડો દઈને રમુજી આણી રે હસે તી ઘનશ્યામ મુખ પર આડો રે રૂમાલ દે સુખધામ ક્યારેક વાતો કરતા થક્કા દે છડે રૂમાલ ને રે વડ દેવાની ટેવ દીધા આડો રે સ્વભાવ છે સ્વામીનો પર દુઃખ હારી રે વારી બહુ નામીનો કોઈને દુખ્યો દેખી નખ માય દયા આણી રે અતિ આકડા થાય અંદન વસ્ત્ર રે આપીને ડુકટાડે કરુણા દ્રષ્ટિ રે દેખી વાન જવાડે ડાબે ગંભે રે કેદા જોડે નાખી ચાલે જમણા રે ઘરમાં રૂમાલ રાખી ક્યારેક ડાબો રે કરકેડ ઉપર મેલી ચાલે વાલો રે પ્રેમાનંદ નો હેલી નિત નિત નૌતમ રે લીલા અરે હરિરાય ગાય સુંદર હરિજન રાજી થાય સભાવે રે ઉતાવળા બહુ ચાલે હેત કરીને રે બોલાવે બહુ વાલે ક્યારે ઘોડે રે ચડવું હોય ત્યારે સંતરે રે પીરસવા પધારે ત્યારે ડાભે રે ખભે ખેસને યાણી કેસને બાંધે રે કેડ સંગાતે તાણી પીરસે લાડુ જલેબી ઘનશ્યામ જણ જમ્યાની રે લઈ લઈ તેના નામ ફરે પંગતમાં રે વારંવાર મહારાજ સંતરજનને પીરસવાને કાજ શ્રદ્ધા ભક્તિ રે અતિ ઘણી પીરસતા કોઈના મુખમાં રે આપે લાડુ હસતા પાછલી રાત્રિ ચાર ઘડી રે જ્યારે દાંતણ કરવા રે ઉડે હરી તે વારે નાવા બેસે રે નાથ પલાઠી વાળી કર લઈ કરશો રે જડોડે વનમાળે કોરે વસ્ત્ર રે કરે શરીર ને લુવે પ્રેમાનંદ કહે હરિજન સર્વે જુવે રૂડા શોભે રે નાઈને યુવા હોય વસ્ત્ર રે સાદર વચ્ચેની ચોવે પક્ષાધર ને
લોહીને સારંગ પાણી કોરા ખેસને રે પહેરે સારી પેટ દાણી ઉડી ઉપરની રે રેશમી કોરની વાલો આવે જમવા ચાખડીએ ચડી ચાલે માથે ઉપરની રે ઓઢી બેસે જમવા કાનું ગાડા રે રાખે મુજને ગમવા જમતા ડાબે રે પગની પલાટી વાળી તે પર ડાબો રે કરમેલે વનમાળી જમણા પગને રે રાખી ઉભા શ્યામ તે પર જમણો કરમેલે સુખધામ રૂડી રેતે રે જમે દેવના દેવ વારે વારે રે પાણી પીધાની ટેવ જણે સ્વાદુ રે જણા જમતા જમતા પાસે હરિજન રે બેઠા હોય મને ગમતા તેમને આપી જીવન રે હરિજનને મને ગમે ફેરવે જમતા રે પેટ ઉપર હાથ ઓળકા ખાય રે પ્રેમાનંદ ના ચડું કરે મોહન તૃપ્ત થઈને દાંતને ખોતરે રે સડી રૂપાને લઈને મુખવાસ લઈને રે ઢોલીએ બિરાજે પૂજા કરે હરિજન હેતે જાજે પાપણી ઉપર રે આટો લઈ અલબેલો ફેટો બાંધે રે છોગું મેલી છેલો વર્ષા ઋતુ રે શરદ ઋતુ ને જાણી ગયેલા નદી નિર્માણ નિર્વા ખાણી સંતર જન્ને રે સાથે લઈ શ્યામ નવા પધારે રે ઘેલે પૂરણ કામ બહુ કીડા રે કરતા જળમાં નાય જળમાં દાડ દઈને કીર્તન ગાય નઈને બારા રે નિશ્રી વસ્ત્ર પહેરી ઘોડે બેસી રે ઘેર આવે રંગ લહેરી પાવન યશને રે હરિજન ગાતા આવે જીવન જોઈને આનંદો ન સમાવે ગઢપુર વાસી રે જોઈને જગત હાર શુભ કરે છે રે નેણા વારંવાર આવી બિરાજે રે ઓસરીએ બહુ નામી ઢોલ્યા ઉપર પ્રેમાનંદના સ્વામી નીચે વકને રે સુખદેવાને કાજ પોતે પ્રગટ્યા રે પુરુષોત્તમ મહારાજ ફળિયા માહિર સભા કરે બિરાજે પૂરણ શશી રે ઉળગણમાં જેમ છાજે બ્રહ્મસ્વરસી રે તૃપ્ત કરે હરિજનને બોઢે રાત્રે જમી શ્યામ સુધી અન્ને બે આંગળીઓ રે તિલક કર્યાની પેર બાલ વચ્ચે રે ઉભી રાખી બેરે સૂતા સૂતા માળા માગી લઈને જમણે આધે રે નીત ફેરવે છે દઈને ભૂલ ના પડે રે કેદી એવો નિયમ ધર્મ કુંવરની બનિંદ્ર મારે પોઢ્યા હોય મુનિરાય કોઈ અજાણ લગારડી જાય ત્યારે ફડકી રે જાગે સુંદર શ્યામ કોણ છે પૂછે રે સેવક ને સુખધામ ये भी लीलार हरिनियंत पार में तो गाई रे कायक मधी अनुसार जे कोई प्रीते रे शिक्षे गुण से गासे प्रेमानंदो स्वामी राजी थासे ओरायाओ श्याम स्नेही सुंदर वर जाओ वाला जतन કરીને જીવનમાં અંગો યંગના સુરતે સંભારો વાલા કમળ સંગ જોગલ ચરણની શોભાયતે સારી વાલા ચિંતન કરવાયા તુરતે માનવ્રતે મારી વાલા પ્રથમ તે ચિંતવન સુંદર સોડે ચીન વાલા લુદ્વરે કાયો પેરાહી અતિશય નવીન વાલા અંગૂઠાયા આંગળી વચ્ચે નિસરીને આવી વાલા પાણીની બે ગોરે જોતા ભક્તને મન ભાવે વાલા જુગલ ચરણમાં ગૌ ચીન તેના નામ વાલા સુધ મને કરી સંભાળતા નાશ પામે કામ વાલા લષ્ટકોને ઉદ્વરેખા સ્વસ્તિક જાંબો જાઓ વ્રજ અંકુશ કેતુને પદ્મા જમણે પગે નવ વાલા ત્રિકોણ કળશને ગોપ સુંદર ધનુષ્ય ને મીન વાલ અદ્રચંદ્ર ને વ્યોમ સાચે ડાબે પગે ચીન વાલા જમણા પગના અંગૂઠ નખ માહી ચીન વાલા તે તો નિરખે જે કોઈ ભક્ત પ્રીતિએ પ્રવીણ વાલા લેજ અંગૂઠાની પાસે તિલક નૌતમ દારો વાલા પ્રેમાનંદ કહે નિર્ગો પ્રીતે પ્રાણ લઈ વારો વા હવે મારા વાલાને નહીં રે વિચારો રે શ્વાસ શ્વાસ તે નિત્ય સંભારો રે પડ્યો મારે નંદજી સુપાનું રે હવે હું તો કેમ કરી રાખીશ છાનું રે આવ્યું મારે હરિવર વરવાનું ટાણું રે વર નહીં મળે કર છે નાણું રે કે વિના નવ ભાવે રે સ્નેહ લગ્ન વિના નવ આવે રે દુરીજન મન રે માને તેમ કહેજો રે સ્વામીમાં રહેજો રે હવે હું તો પૂરણ પદવીને પામી મળ્યા મુને નિષ્કુળાનંદન સ્વામી હવે મારા વાલાના દર્શન સારો હરિજન આવે હજારે હજારો ડોલીએ બિરાજે સજાનંદ સ્વામી પૂરણ પુરુષોત્તમયંતર સભા મધ્ય બેઠા મુનિના વૃંદ તેમાં શોભે તારે વિંધ્યો જેમાં ચંદ્ર દુર્ગપુર કેલ રચો બાળી વેળા રમે સાધુ અને બ્રહ્મચારી તાળી પાડે પડતી હતી સારી દુનિયા લોક થકી ન્યારી પાગલડીમાં છોગલિયો હતી શોભે જોઈ જોઈ હરિજન ના મન લોભે પધાર્યા
રવે તે સુખ નારાજી સજાનંદ સ્વામી અક્ષરધામ ના વાંગી માંગી મારી જન્મો જન ખામી મળ્યા મુને નિષ્કુળાનંદ ના સ્વામી સજાન સ્વામી મહારાજની જય. સજાનંદ સ્વામી મહારાજની જય. ઓઢે પ્રભુ સકલ મુનિ કે શ્યામ નર નારાયણ દિવ્ય મૂર્તિ સ્વામી નારાયણ દિવ્ય મૂર્તિ સંતન કે વિશ્રામ પોઢે જાઓ સંતન કે વિશ્રામ પોઢે પ્રભુ સકળ મુનિ કે શ્યામ અક્ષર પરયાનંદ ધન પ્રભુ કિયો હે ભૂપરથામ જય મિલત જન તરત માયા જય મિલત જન તરત માયા લહત અક્ષરધામ પુઢે જાઉં લહત અક્ષરધામ પુઢે પ્રભુ સકલ મુનિ કેશામ શારદ શેષ મહેશ મહામુનિ જપત જય ગુણ નામ જાસ પદર જસી સદરી ધરી જાસ પદર જસી સદરી ધરી હોવત જન નિષ્કામ પુઢે જાઉં હોવત જન નિષ્કામ પુઢે પ્રભુ સકળ મુનિ કેશામ પ્રેમ કે પરયંક પર પ્રભુ કરત સુખયારામ મુક્તાનંદ નિજ ચરણ ડિગ ગુણ મુક્તાનંદ નિજ ચરણ ડિગ ગુણ ગાવત આઠો જામ હરિના ગુણ ગાવત આઠો જામ પુઢે પ્રભુ સકળ મુનિ કેશામ નર નારાયણ દિવ્ય મૂર્તિ સ્વામી નારાયણ દિવ્ય મૂર્તિ સંતન કે વિશ્રામ પુઢે જાઓ સંતન કે વિશ્રામ પુઢે પ્રભુ સકળ મુનિ કેશામ શ્યામ તમે સાચું નાણું બીજું સર્વે દુઃખદાયક જાણું રે શ્યામ તમે સાચું નાણું રે તમ વિના સુખ સંપત કાવે તે તો સર્વે મહાદુઃખ ઉપજાવે અંતે કામ કોઈ ના આવે રે શ્યામ તમે સાચું નાણું રે મૂરખ લોક મારે ભટકી જૂઠા સંગે હારે શિર પટકી એથી મારી મનવૃત્તિ અટકી રે શ્યામ તમે સાચું નાણું રે અખંડ અવલૌકિક સુખ તારું તે જોઈ જોઈ મન મોયું મારું
ધરાધન તમાયો પરવારો રે શ્યામ તમે સાચું નાણું રે બ્રહ્માથી ટીકા લાગી જોયો જોઠો સુખ જાણીને વગોવ્યું મુક્તાનંદ કહે મન તમ સંગ મોયો રે શ્યામ તમે સાચું નાણું બીજું સર્વે દુઃખદાય સાચું નાણું વંદો સહેજાનંદ રસ રોપનોપમ સારને રેલોલ જેને ભજતા છૂટે ફંડ કરે બહુપારને રેલોલ સમરો પ્રગટ રૂપ સુખ ધામનોપમ નામને રેલોલ જેને બહુ બ્રહ્માદિક દેવ ભજે તજી કામને રેલોલ જે હરિ અક્ષર બ્રહ્મ આધાર કે પાર કોઈ નવા લહે રેલોલ જેને શેષગ્રમુખ ગાય નિગમને તી કહે રેલોલ વર્ણવ સુંદર રૂપાનોપજ ગલ ચરણે નમી રેલો નખસિક પ્રેમ સખી ના નાથ રોર માર મી રેલો લાવો મારા મોહન મીઠડા લાલ કે જો તારી મૂર્તિ રેલો ચેતન કરી રાખો રસિયા રાજ વિસારું નહીં ઓરતી રેલો મન મારું મોયો મોહન લાલ પાગળેલી ની બાત મારેલો આવો વરા ચોગલા કો શું છે લખંતેલા જાઉં કાંત મારેલો ભલા તારું ઝડકે સુંદર ભાલ તિલક રોડા કર્યા રેલો ભલા તારા વામ કરણ માં ટીલટને મનડા હર્યા રેલોલ ભલ તારી ભ્રુકુટીને બાણે શ્યામ કરજ મારા કોરિયા રેલોલ નિર્ણય તારા પ્રેમ સખી ના નાથ કે ચિત મારા ચોરિયા રેલોલ ભલ મને વસકી દી વ્રજ રાજ વલપ તારા વાલ મારેલોલ મન મારું તલપે જોવા કાજટી બગડી છે ગાલ મારેલોલ ભલ તારી નાસિકા નમણી નાથ ધરબીબ લાલ છે રેલોલ છેલ્લા મારા પ્રાણ કરો કોરબાન જોયા જેવી ચાલ છે રેલોલ ભલ તારા દંત ડાળ મના બીજ ચતુરાઈ ચાવતા રેલોલ ભલ મારા પ્રાણ હરો છો નાથ મીઠું મીઠું ગાવતા રેલોલ ભલ તારે હરસે હરાણો ચિત બીજું હવે નવા ગમે રેલોલ મન મારું પ્રેમ સખી ના નાથ કે તમ કેડે ભમે રેલોલ રસિયા જોઈ રૂપાળી કોટ રૂડી રે ખાવડી રેલોલ ભલ મારું મનડું મળવા ચાય કે જાય ચિતડું ચડી રેલોલ ભલ તારી જમણી ભુજાને પાસરો ઢાટીલ ચાર છે રેલોલ ભલા તારા કંઠ વચ્ચે ટીલ એક અનુપમ સાર છે રેલોલ ભલા તારા ઉર્માવિન ગુણહાર કે જોઈને ના ઠરે રેલોલ ભલા તે તો જાણે પ્રેમી જન કે જોઈને તે ધ્યાન ધરે રેલોલ રસિયા જોઈ તમારો રૂપ રસિક જન ઘેલડા રેલોલ આવો વાલા પ્રેમ સખી ના નાથ સુંદર વર છે લડા રેલોલ ભલા તારી ભુજા જુગલ જગદીશ જોઈને જાવ વારણે રેલોલ કરના લટકા કરતા લાલ આવો ને મારે બારણે રેલોલ ભલા તારી આંગળીઓની રેખા નખમણી જોઈને રેલોલ ભલા મારા ચિત્તમાં રાખું ચોરી કહું નહીં કોઈને રેલોલ ભલા તારા ઉર્માનોપમ છાપ જોવાને જીવાય આકડો રેલોલ ભલા મારે હૈડે હરખન માય જણ્યું જેમણા મળો રેલોલ ભલા તારું ઉદારતી રસ રૂપ શીતળ સદનાથજી રેલોલ આવો વરા પ્રેમ સખી ના પ્રાણ મળો ભરી બાથજી રેલોલ ભલા તારી મૂર્તિ હતી રસ રૂપ રસિક જોઈને જીવે રેલોલ ભલા એ રસના ચાખણ હાર કે છાસ્તે નવા પીવે રેલોલ ભલા મારે સુખ સંપત તમે શ્યામ મોહન મન ભાવતા રેલોલ આવો મારે મંદિર જીવન પ્રાણ હસીને બોલાવતા રેલોલ ભલા તારું રૂપાનોપમ ગૌર મૂર્તિ મન માં ગમે રેલોલ ભલા તારું જોબન જોવા કાજ કે ચિત ચરણે નમે રેલોલ આવો મારા રસિયા રાજીવ નેણ મરમ કરી બોલતા રેલો આવો વાલા પ્રેમ સખી ના શેણ મંદિરે મારે ડોલતા રેલોલ વાલા તારું રૂપાનોપમ નાથો દર્શો ભાગણી રેલો ત્રિવણી જો સુંદર છે લાવન વરયામાં ભણી રેલોલ વાલા તારી નાભી નવતમ રૂપુંડી અતિ ગોળ છે રેલો કટેલિક જોઈને જાદવ રાય કે મન રંગ ચોળ છે રેલોલ વાલા તારી જંગા જુગલની શોભા મનમાં જોઈ રહું રેલો વાલા નિત્ય નિરખો પિંડીને પાણી કોઈને નવા કહું રેલોલ વાલા તારા ચરણ કમલનો ધ્યાન ધરું અતિ હે તમારેલોલ આવું વાલા પ્રેમ સખી ના નાથ રાખું મારા ચિત મારેલો વાલા તારા જુગલ ચરણ રસ રૂપ વખાણું વાલ મારેલોલ વાલાથી કોમળ અરુણ રસાડ ચોરે ચિત ચાલ મારેલો વાલા તારે જમણે અંગૂઠે ટીલ કે નખમાં ચીન છે
એટીલે એક જ વાને મન દીન છે રે લોલ વલ તારી નખની અરુણતા જોઈ શ્રીકણ ક્ષીણ છે રે લોલ વલ રસ ચોર ચકોર જે ભક્ત જવાને પ્રવીણ છે રે લોલ વલ તારી ઉદ્વર કામાં ચિત્ર હો કરી વાસ ને રે લોલ માંગે પ્રેમ સખી કર જોડી દેજો દંદાસ ને રે લોલ માંગે પ્રેમ સખી કર જોડી દેજો દંદાસ ને રે લોલ સજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ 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 સજાનંદ સ્વામી મહારાજની જય. શીતલ આરતી કી જય શ્રી કૃષ્ણ કી શીતલ આરતી કી જય. શોભાધામ શ્યામ મુખ નિરખત શોભાધામ શ્યામ મુખ નિરખત જન્મ સુપર કરી લીજે શ્રી કૃષ્ણ કી શીતલ આરતી કી જય શ્રી કૃષ્ણ કી શીતલ આરતી કી જય. અગ્રબાતે દૂત બાતે અનુપમ અગ્રબાતે દ્રુત બાતે અનુપમ સો પાવક સે પર જારી અંગો અંગયાભૂષણ મની જલકત અંગો અંગભૂષણ મની જલકત કઈ શોભાયતી ભારી શ્રી કૃષ્ણ કી શીતલ આરતી કી જય શ્રી કૃષ્ણ કી શીતલ આરતી કી જય. સુર નર મુનિ સબ આય દર્શન હિત સુર નર મુનિ સબ આય દર્શન હિત બોલત જય જય બાની મધુર મધુર વાજિંત્ર બજાવત મધુર મધુર વાજિંત્ર બજાવત હોવત ધુનિ સુખદાની શ્રી કૃષ્ણ કી શીતલ આરતી કી જય શ્રી કૃષ્ણ કી શીતલ આરતી કી જય. શ્રી ઘનશ્યામ કી પ્રિયા છબી નિરખત શ્રી ઘનશ્યામ કી પ્રિયા છબી નિરખત આનંદયુરન સમાવે મુક્તાનંદ મદન મોહન પર મુક્તાનંદ મદન મોહન પર વારંવાર બલ જાવે શ્રી કૃષ્ણ કી શીતલ આરતી કી જય શ્રી કૃષ્ણ કી શીતલ આરતી કી જય. નર નારાયણ સ્વામી નારાયણ જણે નર નારાયણ સ્વામી નારાયણ જણે સ્વામી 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 નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ હરે. બોલો શ્રી નરનારાયણ દેવની જય. શ્રી ધર્મ ભક્તિ હરિ કૃષ્ણ મહારાજની જય. શ્રી ઘનશ્યામ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવની જય. શ્રી સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. પોઢો પોઢો સહજાનંદ સ્વામી, હવે તમારી આંખીઓમાં નિંદરા રાણી રે. પોઢો પોઢો સેજા મીરે હારે તમે માથેથી પાઘ ઉતારો, પછી તમે બન્નાટની ટોપી ધારો રે. પોઢો પોઢો સેજાનંદ સ્વામી, હવે તમારી આંખીઓમાં નિંદરા રાણી રે. પોઢો પોઢો સેજા સ્વામી રે હારે તમે જરકસી જામા ઉતારો રે. પછી હીરા કોરી દોતી પોઢો પોઢો સહજાનંદ સ્વામી રે. હવે તમારી આંખીઓમાં નિંદરા રાણી. પોઢો પોઢો સહજાનંદ સ્વામી રે હારે તમે કેળના પટકા છોડો, પછી સાલ દુશાલા ઓઢો રે. પોઢો પોઢો સહજાનંદ સ્વામી, હવે તમારી આંખીઓમાં નિંદરા રાણી રે. પોઢો પોઢો સહજાનંદ મીરે હારે પોઢ્યા પ્રેમાનંદના સ્વામી રે. સખી જોઈ જોઈ આનંદ પામી. પોઢો પોઢો સહજાનંદ સ્વામી રે. હવે તમારી આંખીઓમાં નિંદરા રાણી. પોઢો પોઢો સહજાનંદ સ્વામી રે. સહજાનંદ સ્વામી મહારાજની. પોઢો પ્રાણનાય દાર રજની થઈ ઘણી વાર, સુખ સૈયા બિછાવી મેં તો કરી છે તૈયાર. ગાદી તકિયા ગાલમ સૂર્યા ગુણવંતા ગિરધારી. ગાદી તકિયા ગાલમ સૂર્યા ગુણવંતા ગિરધારી. આપ પોઢો પાવલિયા ચાપું એ જ આશા મારી. પોઢો પ્રાણનાય દાર રજની થઈ ઘણી વાર, સુખ સૈયા બિછાવી મેં તો કરી છે તૈયાર. મખમલ નાઓ સિકા મેલ્યા છત્ર પલંગની સાથે. મખમલ નાઓ સિકા મેલ્યા છત્ર પલંગની સાથે. મખમલ નાઓ છાડ ઉપર મનમોહન બિરાજો. પોઢો પ્રાણનાય દાર રજની થઈ ઘણી વાર, સુખ સૈયા બિછાવી મેં તો કરી છે તૈયાર. અક્ષરવાસી અહીં બિરાજ્યા કરવા શયન કાજ. અક્ષરવાસી અહીં બિરાજ્યા કરવા શયન કાજ. હરિજનોને બહુ આનંદ આપી પોતે શ્રીજી મહારાજ. પોઢો પ્રાણનાય દાર રજની વાર, સુખ સૈયા બિછાવી મેં તો કરી છે તૈયાર. અનુપમયત્તર છાંટી દીધા સુખ સૈયાની માય. અનુપમયત્તર છાંટી દીધા સુખ સૈયાની માય. આપ પાવન કરવા હું પાસે બેસું, કર્મા પંખો લઈ નાથ. પોઢો પ્રાણનાય દાર રજની થઈ ઘણી વાર,
સુખ સૈયા બિછાવી મેં તો કરી છે તૈયાર દીપક માહી જળ હળઈ કંચન ભુવન મોજા દીપક માહી જળ હળઈ કંચન ભુવન મોજા પ્રભુદાસ પાવલિયા ચાપે હરિ આપ્યો હાર પુડો પ્રાણનાય દાર રજન થઈ ઘણી વાર સુખ સૈયા બિછાવી મેં તો કરી છે તૈયાર શ્રી સહજાનંદ સાઈ મહારાજની શ્રી ઘનશ્યામ મહારાજની શ્રી રાધા કૃષ્ણ દેવની શ્રી નરનારાયણ દેવની શ્રી લક્ષ્મી નારાયણ દેવની શ્રી નીલકંઠવર્ણી મહારાજની જય શ્રી સિદ્ધેશ્વર મહાદેવની જય શ્રી વિઘ્ન વિનાયક દેવની જય શ્રી કષ્ટભંજન દેવની જય શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય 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 સ્વામી હરિભક્તોને સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ This level was 5 minutes.
I think we'll start with the sabha now. अवतीर्य निजाक्षरात् परा दियमूर्त्यां बदरीवने स्थित भुवि भारतजीवशर्मणे नरनारायण देव पाहि माम् यदुपर्यभवत्कृपा तव स नरो द्रष्टुमिहार्हति क्षणम् न परसुरसत्तमोऽन्यथा नरनारायण देव पाहि माम् प्रथितं च बृहद्व्रतं त्वया जनताया निजधाम लब्धये अवबोधनमुत्तमं भुवि नरनारायण देव पाहि माम् जगतो जननं हि पालनं प्रलयं चापि करोसि नित्यदा रजसा तमसा च सत्त्वतो नरनारायण देव पाहि माम् ऋषिरूपधरं तपश्चरां यवमन्येत कदापि कश्चन स भवेत् सततं च नारकी नरनारायण देव पाहि माम् तव मूर्तिरियं सुखाप्तये जनताया किल तापशान्तये मरणस्य जयाय नित्यदा नरनारायण देव पाहि माम् जगदन्यतनोस्तथावितो धरसि त्वां च युगे युगेऽद्य वै हरिकृष्णतनुस्त्वया धृता नरनारायण देव पाहि माम् विधिशम्भुमुखामरव्रज चरणौ ते सततं समर्चति परमादरतश्च चिन्तति नरनारायण देव पाहि माम् सदानंद स्वामी महाराजनी जय। Jai Swaminarayan, everyone. Hope everyone can hear me. So this week is the last week of the theme, the war. So before we start on this theme, let's just have a quick refresher on the month. So this week's strategic warfare. So in the past 3 weeks, we've been going through the theme of war. Week 1 was the world of war, so we were just touching base about the understanding of what war is, the fundamental aspects around the war that we have around us, and what we could learn from them and truly understand when a war is actually occurring. And then in week 2, we took lessons from external wars and applied this into the context of our own lives. And then further than that, we also tried to apply this for our own spiritual life as well. Last week, week 3, we went into the depths of the battlefield itself, and we learned how we have befriended those that cause our downfall, and we have made enemies of those that want us to succeed. So we're just
we touched a lot about that last week as well. So this week we're going to go through strategic warfare. So the last chapter in this theme, just to give you a few objectives of this week is just we're going to be exploring the different strategies that would be crucial to win the war, and some tactics that are going to be key to getting through this war and managing the struggles in between. So it's all good and well. We've learned all of these things in week 1 to 3. Now we're actually going to be going through the war and seeing what strategies we have, so we can eventually win the war. Whether it's in materialistic or spiritualistic lifestyle as well. So in the next slide, you'll see this diagram. So it's a key strategy that we have, and this is for our spiritual well-being. So in this diagram, we've got the Atma as the person on the chariot. We've got the Buddhi, so the higher intellect who's riding the chariot. And then the horses, you've got all the senses that we have, the indriyas. So, and you've also got the man, which are the ropes that the driver is holding on the horses. And all of this is encapsulated in the body, so our sarir. So this is a really good picture, and it's a good depiction of what's happening in our body, who's who. So we'll go through this now. So Maharaj said in Gadra Madhya 12, if a king does not know the art of ruling, the person would not obey his orders, and therefore they would become unhappy, or he himself would behave miserably because no one would obey his rules. In this manner, not knowing the art of ruling results to two unfortunate consequences. Similarly, if the Jeev was to attempt to rule the kingdom in the form of the body without understanding the arts of ruling, they would never be happy. So through this, for us to further in our spiritual life and even in our materialistic life, we need to know how we're going to get from A to B, how we're going to win this war. So we need to understand the whole mechanics of it. It's like when we're driving a car, we understand where the accelerator is, the brake is, we know roughly the basics of the car. Similarly, when we're going down this path, we need to know what's going to be affecting us down this. So we've got the senses. We know that the 5 senses are the inputs. They're the inputs into our mind. So if we're letting everything in, we're not filtering anything. It's all going to be affecting our mind, which is the ropes of that horse, and that buddhi is controlling that. So if you now go in reverse direction, so from right to left, so if the horses are running all in different directions, the person who's controlling the horse is like, his hands are going to be stretched in every direction, and it's going to be really hard for him to control the chariot. And ultimately, the Atma, who's being like ridden around in this chariot, is going to have a really bumpy ride, or you might not have a ride at all. So I need to understand in both directions how we're going to be getting through this to win this war. Muktanand Swami, also in the same Vajramat, asked a question to Maharaj. Okay, how should one who wishes to attain Kalyan learn the art of war? So Maharaj actually in this Vajramat explains the concepts of this. So first of all, one should thoroughly realize the glory of Maharaj. So essentially, the Mahima of Maharaj, how amazing Maharaj is, because without doing that, you wouldn't understand the mechanics. Like, there's no point driving a car unless you know the value of it, and we know, okay, it gets us to A to B a lot quicker than walking. So similarly, in this case, we need to understand the glory of Maharaj. Then Maharaj says, one should conquer one's mind by performing dhyana on Maharaj's murti. One should conquer one's ears by listening to the talks related to Bhagwan. Shouldn't allow worldly talks to be heard by his ears. In a similar manner, the skin should only be allowed to touch Bhagwan and the bhaktas of Bhagwan. The eye should only be allowed to do darshan of Bhagwan and his bhaktas. The tongue should forever sing the praises of Maharaj, and the taste only the prasad of Bhagwan.
The nose should only be allowed to smell the fragrances of flowers and other objects which Maharaj has blessed. No Indriya should be allowed to follow the unrighteous path. So essentially, going back to this diagram, if all these horses have one direction, one goal, which is to Maharaj, um, the buddhi, which is the chariot rider, his life is going to be so much easier because it's all going in the right way. So then the intellect is following the right way, and so is the atma. So Maharaj is basically explaining the diagram from right to left. Okay? If we're linking all this into one goal, it'll be so much easier for us. So in the next slide, we need to start preparing for this battle, and to prepare for it, we have a battle plan. So just go to the next slide. So we've got 3 techniques which we'll be focusing on today. Sthirta of Vritti, which means concentration, dual Vritti, and resting place. So these are the 3 topics. We'll explain each technique one by one. So we start with Sthirta of Vritti. So practice the stillness and alertness, which is a concentration. So we've all heard the power of concentration, and we all obviously strive to do this when it comes to work, when we're studying, if we're trying to sit there to do puja or whatever it is. Like 9 times out of 10, we're all concentrating on something. Like whether it be just sitting on Facebook, you're concentrating on all the videos, etc. So in the Srimad Bhagavad, Krishna Bhagavan says to Arjun, the yogi should always strive to purify the mind by focusing in meditation with one pointed concentration. Controlling all thoughts and activities, he must hold the body, head and neck firmly in a straight line and gaze to the tip of the nose without allowing the eyes to wander. Similarly, Maharaj also said this in the Vachnamat. I can't remember which one it is, but what I'd like everyone to do, I'm sure if everyone's sitting on the chair or if they're sitting on the floor, however you are, if you just cross your legs and sit upright and just gaze at the tip of your nose for 20 seconds. Yeah, so sit in a comfortable position, upright, and gaze at your nose for 20 seconds. Right. Does anyone want to share their experience of staring at their nose, for the tip of the nose for 20 seconds? What were you thinking, or what were you feeling, or what's going through your mind? Feel free to shout out. Anyone? Don't be shy, guys. Even one person would be great. Yeah, I can share. I guess it's very calming if you can do it for a long time, but it's difficult to maintain the concentration. Your mind always wanders off to something else, isn't it? So Yeah. Yeah. Were you thinking about anything specifically when you were doing that? No, just general random thoughts. Okay. Nothing consequential. Quite often that's what mind does. Yeah. Most of the time it is thinking on inconsequential things. Yeah, that's true. Definitely. Anyone else?
Okay, no worries. So essentially with the activity, Maharaj is just basically trying to get across here. If you have the stillness and alertness, as a king, he's able to rule, and all his attacks become easily targeted. Every movement is clear on the battlefield, and the king is always in control. So throughout this presentation, just try and always have that battlefield mind perspective in your head. Okay? Um, so in this case, we're trying to link it on the battlefield when it's all hectic and chaos. As it looks on the outside, everything's strategic. Everything needs to be put into place, and it all needs to run as the plan. And the only way it can do that is if everyone's fully alert, and their mind is focused on that one target. So on the next slide, we've got the second technique, which is dual vritti. So what does this mean? So dual is like two. So in the task before, we were sole focused on our nose, and now we are going to consciously break the threads of our focus. So Maharaj states, when such a bhakta of Bhagwan focuses his vritti onto the Swarup of Bhagwan, that vritti, meaning mind, is divided into two. Of those, one vritti focuses on the Swarup of Bhagwan, while the other focuses on the worshipper himself. The vritti is fixed on Bhagwan Swarup is applied lovingly, whereas the vritti that is fixed on the worshipper himself is full of contemplation. The later vritti is full of thoughts, neutralizes all the other thoughts and desires, except those of worshipping Bhagwan may arise in the worshipper. So essentially what Maharaj is saying is when we're trying to do dhyan of Bhagwan and Bhagwan's Swarup, we have two minds at this stage. One's focusing on Maharaj's Swarup. So like if we're sitting in Mandir and we're looking at Maharaj, half of our brain is actually trying to focus on Bhagwan. The other half is like focusing on everything else. So like it could be thoughts, oh come on, just I need to keep concentrating, or you hear other people around you, or you got random thoughts coming into your head. So that's what dual vritti is. You've got you're trying to lovingly see Maharaj's Swarup, but you're also focusing, like your mind is fixed on the worshipper, so meaning us. So we're full of contemplation, thinking about random things. So this is what we are trying to we're trying to we're trying to stop that. So Maharaj gives us a warning. So a person who at times worships Bhagwan with a concentrated mind, and other times indulges in worldly thoughts, does not develop sthiti, right? Consider, for example, if a pot of water is filled and emptied somewhere, if another pot of water is filled again, is emptied at the same place on the following day, that pool of water will never collect. This is because the water that's poured on the first day is dried up, and every day, if you're pouring that day by day, you're never going to fill, or you're never going to keep that surface wet, because every day it just gets dried up. So Maharaj was saying, if you have a trickle of water that was continuously flowing, then eventually a large pool of water will form, because there's a constant flow. Bhale, it's not one big bucket that's being chucked in, but if you have a one small trickle, then eventually it will flow. So Maharaj is just saying, for example, when we're eating, when we're drinking, when we're walking, performing any activity, whether it's pure or impure, if we're constantly focusing on Maharaj's Swarup, eventually we'll have that higher mindset or higher sthiti. We're able to then sit there, like however long it takes you in your life, like if it takes years or so. The more you try this, later on you can sit there and actually focus straight away. Whereas now, what we're doing is, if I go to Mandir tomorrow and try focus my mind on Bhagwan, it's just not going to work. As the water example gave, we come one day, and then another day we come. It's just not going to work. So we need that continuous practice. And I remember Santosh saying, like when it comes to like Mansi Puja and stuff, that actually helps our vritti on Bhagwan, because we're constantly remembering Maharaj throughout the day, those 5 times. And now some older santos,
they don't even do 5 mansi puja. Some of them just do one big mansi puja. So they're just continuously keeping Bhagwan with them, everything they're doing. And that is essentially what Maharaj is saying, that constant vritti of Bhagwan, whether it's going, like if you're at uni, if you're at school, you take Bhagwan with you while you're studying. If you're at work and you're stressed and you're writing emails, like Maharaj is writing them with you, or whatever it is. And I think that also brings about the love that you have towards him, as well as that vritti. And now when you come to mandir and you want to do dhyan, it's a lot easier because you've had that practice throughout the day. You've kept Bhagwan with you, and then you can sit and do dhyan. So that's something to bear in mind. So we've got an activity in the next slide, but unfortunately, as we're not a mandir, we can't actually do the activity. So what I want to do instead is explain the activity, and I want you guys to visualize it, and then we can talk about it. Apologies, I know we can't actually do the activity, but we can at least discuss it because it's not too hard of an activity to understand. Okay, so we ask everyone to stand in a circle. All right, so if everyone close your eyes, I think this will be a lot easier, yeah? Everyone close your eyes, pretend you're in mandir right now, and pretend there's all those Hari Bhaktas around you, and we've just all now stood in a circle, side to side. Now, I come in the circle, and I introduce a ball, and I ask everyone to continuously throw that ball to anyone in the circle. Yeah, so we're still in this big circle, and there's one ball that's being thrown around from one person to another. Randomly, you can just throw it to whoever you want. Yeah. Then I throw a second ball in the mix as well. So now we're in a circle, we're facing everyone, and now there's two balls flying around. I just want you to just imagine that for a minute, and think about what you could be thinking about, what you'd be focusing on, and all of a sudden I add ball 3 and ball 4, and they're just being thrown randomly at someone. Once the fourth ball is going around, I ask everyone to complete a verbal task at the same time. So you're continuously chanting Bhagwan's name. So now you're standing there, saying Bhagwan's name, as well as seeing all these balls flying around. You're probably get thrown at you, and then you're throwing it back to someone, but you're doing these two tasks at the same time. All right. What could the possible thoughts be running in your head if you were to do this activity practically? Any ideas, guys? What could you be thinking about? Or Not drop the ball, yeah, or that's not to keep hold of it for long enough and yeah, pass it on to someone as quickly as possible, I guess. yeah, that's true. Anyone else? Don't really want to pick on anyone, so feel free to volunteer. Otherwise, the last person that's given an idea can pick someone. So how to look back and pick someone otherwise. Just on Ranu, Jason, around? can I chip in? Yeah, I feel think free. when one throws the first ball in the scenario you mentioned, Yeah. The concentration level is not as much. So when it's going around, you're possibly thinking of other things, and you're slightly relaxed. But when the second and the third and the fourth ball comes, your Yeah. concentration level goes, and you stop thinking about other things because you're constantly now thinking about all the four balls. Yeah. That's true. That's And then that's my opinion. and then we've got Bhagwan's name we have to continuously chant as well. Yeah. So that's another thing. You lose concentration on one item, the ball or the chanting. Yeah. Perfect. Or the chanting with stop and start. It won't be consistent. Yeah. Okay, perfect. That was well summarized in the task, right? So I would have asked you guys if we're mandir during this activity, what was Bhagwan wearing at the time, right? And everyone would be like, oh, I'm not sure. Because our vritti wasn't there, because
that was never the goal. The goal was to look at the balls, catch them, throw them, and say Bhagwan's name. So our mind is only going to do things that we tell it to do for a specific activity, and it doesn't do anything more because it's got certain priorities being placed on it. So the balls or saying Bhagwan's name. So now if you throw in something else, you're like, oh, hold on, I wasn't concentrating on that. Or even as Dinesbai said, it's trying to do those two things at the same time, so the balls and Bhagwan's name, but one of them's going to be taking priority over another. So you might forget to say Bhagwan's name, or you might drop the ball, and then you might actually forget to say Bhagwan's name as well because you're like, oh crap, I dropped the ball, and then so it's comes in waves. Even if you just focus on that activity, just do it. It's two simple tasks, right? Saying Bhagwan's name and catching a ball. But even that, we can't. Sometimes we find it hard to just do those two things as well. So Jul Ruti, even that's still quite difficult at times. So Maharaj gives a good example of a man on a horse. I'm sure everyone's wondering why this picture was there. So a man who has mounted a horse is aware of his feet in the horse's stirrups, and is also aware of the reins in his hands. While riding, he's also aware of the trees, the ditches, the stones, everything that comes along his way, so along the path. In the same way, all these santos, while keeping their antardrashti, so while looking within, they also remain in seva of Bhagwan, they perform their bodily activities, but they are never deflected from their sthiti, so they're never deflected from that higher mindset. So Shiji Maharaj thus revealed that the sthiti of a senior sant, and he then said, all of you should keep antardrashti and constantly remain in seva of Bhagwan. Moreover, you should not allow objects other than Bhagwan to become dearer to you than him. All should be extremely cautious of this. So Maharaj actually was in Vajramat, he's like there is question and answers and stuff, but there's specific points in the Vajramat. So this one is Antya 9, where he's, and a lot of the last Vajramats are very ones actually to bear in mind, because Maharaj knew that he was actually going to be wrapping up on this earth and departing to Dham. So a few of these last Antya Vajramats are really quite Balaman to his Haribhaktas, because he wants to give like the true nectar to everyone. So he was like, even in this Vajramat, he's like, this is something to be very cautious of everyone on this earth, even to santos, like Maharaj said here, even to senior santos. You'd always keep the antardrashti, so always look within what's going on inside, because what happens is we're so focused on everything outside, we're so focused on what this person's doing in mandir or what this person's doing at work and stuff, and we can probably name all the dramas happening to one person, right? But we actually never understand the dramas that's happening inside of us, the kam, the krodh, the lobh, everything that's happening inside us. That's the last thing, and that's the thing that's actually going to be our downfall. That's the thing that's going to be that's going to make us lose this battle. And Mara said that we need to constantly keep that going, but also remain in that seva of Bhagwan. So carry on doing everything in your spiritual life or in the materialistic life. It's not one or the other; it's both. But also be very cautious about the first thing, which is your antaradrashti. If that's not right, you can never perform proper seva of Bhagwan. Because if you've got loads of calm, if you've got loads of krodh and lobh and man, how are you ever gonna like be able to communicate with anyone or to have that daspanu? So Maharaj was like, these are two things that we need to this is what true vritti is, keeping the vritti within us as well as the outside. So we need to not just focus on the outside, but the inside as well. So on the next slide, this is I think this is from, I remember Ram Swami was explaining this, nut chadevari vasari. So basically this nut, so this performer goes on this tightrope with his string, so that he's so focused that he doesn't allow anyone to distract him. So the crowd is either cheering him or throwing things at him to try and like make him fall, but all this nut is doing is just focusing on this rope and nothing else. And his mind will try and distract him
but he is very focused. And similarly, our mind in life will always try to distract us with worldly objects, just like this performer is not looking at everyone around him. Um, he's ignoring everything. We need to try and have that in our mind. We should be able to try to ignore everything in our mind and just have that practice and that consistency to stay on the path. Bale, like we are gonna fall, it doesn't mean we're able to just shut everything out, right? We've got families, we've got kids or parents or siblings or whatever it is. We're never gonna just be able to, okay, Bale, I can just do Bhajamakti Aramthi. But that's what we need to get to in some stage of our life, care. No matter what distractions there are, we're able to switch off and just to carry on. Just like in life, we are able to switch off when we're sleeping. We're not remembering anything in this life, right? We're not stressing about kale kale sukarano. The body is fully switched off, and so is the mind. So it's similar to that, and we are able to do this when we have like really important things in our life. We switch off from everything else and focus on it. But what happens is when it comes to satsang or other things, we're like, pachikarsi, you know what, I'll give it some focus, but not purely. And the reason is, as Maharaj said, right, the first thing is the glory of Maharaj, understanding the Mahima of Maharaj. Once we understand it, we're able to go onto this battlefield. Otherwise, why would these soldiers want to fight for their country? They would only fight and risk their own lives if they understand the Mahima of the queen or their country, right? That's why they say for the queen and country, because they're actually really proud of their country, of their queen and stuff. That's why they're willing to go through the whole hardship of training, not be able to see their family, going to sacrifice their own life. And once we have that step one, everything's a lot more easier once we have that Mahima. So in the next slide, we've got the resting place. So Krishna Bhagavan in the Gita said to Arjun, whenever and wherever the restless and unsteady mind wavers, one should bring it back and continuously focus it on Bhagavan. So in Garapatham 32, Maharaj said Maharaj was in a lot of thoughts, and he then come out with saying both a Vimuk and a Bhakta have to indulge in Vishay. So a Kusangi and a Satsangi both have to indulge in their Indriyas, in their senses. However, one is indulging in the materialistic sense, and another is linking that to Maharaj, so through Katha, through Prasad, through Sant Samagam. And Maharaj gave this good analogy as just as a bird is gathering its food, it always returns home for its kids or for wherever it is, but it always returns home at the end of the day. So Maharaj then said, same with us as our Jeeves, we should always try and return home at the end of the day. So Maharaj was getting at this gear. At the end of the day, we should return to Maharaj's Murti and just focus on that. So during the day, we've had a lot of Vevar, we've got a lot going on. And at the end of the day, however long it is, 5 minutes or 10 minutes or 2 minutes or whatever it is, we should try and just focus back on Maharaj's Murti. So in the morning, you do your puja, which is all well and good because we haven't had any, unless you're using your phone in the morning before puja, but you haven't had any interaction with the outside world, right? So your mind's not spinning. So you're able to do your puja peacefully. In the evening, we should also end with that. We shouldn't just be thinking about Vevar and all of that. We should just try and get out of that before we get to sleep, because otherwise we're never going to get proper sleep either. So we need to just come back, and Maharaj gave this analogy. Okay, there was this guy who went to a sant and said, I can't I don't have enough time in the day, I've got so much to do and I'm really dukkhi. And he was like to the Swami, please can you help me? I just need a lot of help. So the Swami gave him a mantra to be able to summon a ghost, right? And he was like, whenever you use this mantra, once you use this mantra, the ghost will always be there to help you out. So whatever you need help with,
that spirit would always help you. So he went home really happy, thinking, "Oh my God, like life is so much easier." So he would obviously use his mantra, call the ghost, and say, "Okay, can you do the varikam or do this at home or make me food or whatever it is." Now the ghost would do everything for him, and he was loving life. He was enjoying life. He had nothing. He needed to do nothing because everything was getting done for him. Then, as time went on, things started getting done. So I'm sure in lockdown for you guys, right? You have so much time. Hala pe aakar ye karma. We've got this DIY to do, or we've got this, we've got this. Come after the first year of lockdown, everyone's at each other's throats, right? Because there's not much to do anymore, right? We've done everything at home. We've done all the DIY. We've done all of this. Same analogies. The this guy was like to the ghost, "I've got nothing else to do for you to do." So the ghost was like, "Fine, I'm gonna now eat you because I have nothing else to do." So the guy would then make up random tasks for him to do because he was scared that the ghost would then haunt him and eat him up. So couple of months passed and he went back to the Swami and he was really stressed and he lost all the weight, and Swami was like, "Why, like tamaro vajan kem gati gyu and you look so stressed and all of that?" And he was, because you've got this ghost to help you out. And he was like, "Oh, like he's now doing my head in because there's nothing for me for him to do and he's just haunting me." So the sadhu was like, "Take a long bamboo stick, put it up in your garden, and tell the ghost, okay, when there's nothing to do, your task is to go up and down on this bamboo post until I call you for the next task." So this guy was now really relieved, and he went home and told the ghost, "When there's nothing to do, go up and down this bamboo." And he had a good night's sleep because the ghost was always busy. Now Maharaj was like, the reason behind this whole story is our mind is the ghost, right? Our mind always kaine kape to do, yeah? Whether you're on the toilet, you're doing a shower, you're preparing to go sleep, the mind always wants to think. And what we need to do is that bamboo stick is Maharaj's murti. So whenever our mind is free, whenever it's not doing anything, we need to just put that mind onto the Maharaj's murti. So running it up and down Maharaj's murti, remembering all the Maharaj's dins and jils, or whether it's leelas, just constantly whenever it's free. Because what happens is when we have our mind that's free, it wanders to loads of places that we don't ever think our mind will think, and it really pushes us back in materialistic or in satsang as well. So it's something for us to bear in mind. So in the next slide, I would like everyone to, this is probably the best part of the presentation. If you're on a laptop, put it on loudspeaker, because I want everyone to lie down in a sleeping yoga position, right? I'm sure Sunny has probably jumped out of his chair to lie down already, but if everyone can lie down, please. And yeah, and hopefully, if you're able to, Sunny, if you can put that calming music on, that's on the link on the Prezzo. Hopefully, I should be able to talk and the music at the same time. If it doesn't work, guys, feel free to put some calming music on. Otherwise, and speak. Okay. Hopefully, everyone can still hear me as well. So hopefully, everyone's lying down now. Close your eyes. And I would like everyone to focus their thought on just Maharaj. So whichever Dhyan Murti you have, West East London Mandir, Bhuj, Woolston Mandir, wherever, whichever Murti you use for Dhyan, just think about that Murti of Bhagwan. I would like you to focus on his feet. All his toes, one by one.
the hairs on his toes and the tils. Slowly work your way up to his legs. On his thigh, there's a scar from when he hurt himself in Chapaya in the Kampatalavri. And the thorn went on his thigh when he was climbing the tree. Work your way up to his waist, his nabi, so his belly button. Round stomach, round belly button. He's got 3 folds where his stomach folds near his belly button. Working your way up to his chest. Broad and strong chest with the shape of the moon. A till the shape of a moon on his chest towards the left side of his body. Then his 2 arms. He's got the 4 ayuds on each arm, 2 ayuds on each arm. Gada, Padma, Chakra, and Shankh. Picture Maharaj's hands. His fingers, palm of his hands. Imagine Maharaj smiling at you and putting those hands on top of your head, blessing you and just being happy over you. Look at Maharaj smiling at you. His red rosy lips, dimples on his cheeks. You can hear him giggle as he's smiling at you. His beautiful and glowing eyes staring right into you. Feel that cool vibe from his eyes. His eyebrows beautifully shaped. In between his tilak chanlo. I would like you to bow down to Maharaj's feet and just ask him for his shelter. Everything that you've done today, just surrender it all to Maharaj. Maharaj, હું તમારો બાળક છું. I am yours and I'm never going to leave you. Feel Maharaj's feet touching your cheeks. Ask for any forgiveness throughout the day. Sajananda Swami Maharajani Jai. So hopefully that activity calmed your mind to some extent.
slowly get up and we'll carry on with the rest of the prezo. Not many slides left, so it's fine. Hopefully someone hasn't fallen asleep. Won't be able to tell, but yeah. Right. So we're just going to go back to this war analogy. And Dinanath Bhatt said to Maharaj, what will become of one who, despite attempting to eradicate the desires in his mind, failed to conquer the mind? So Dinanath Bhatt is asking, for those who have tried to get rid of all the desires in their mind and they still fail to conquer their mind, what happens to them? Right? If I'm trying and trying and I'm trying to eradicate all of these and I still fail, what's going to happen? So Maharaj gave this really good analogy. He's like, as the war between the Kauravas and the Pandavas were set to begin, the Kauravas and Pandavas thought, let's engage in this battle in such a holy place that even if one is killed in the fighting, one Jeev will still benefit. Right. So when they were planning on this war, they chose Kurukshetra for that reason. Right. They thought, okay, even if we die, whoever loses or wins, it doesn't matter. But whoever dies, at least their Jeev will benefit because they've died in a tirth. Thereafter, those who have won, obviously it benefits, and those who die also then attain Devlok and obtain happiness greater than ruling over a kingdom. So that's what the two sides of the Mahabharata thought. Hence, regarding one who takes up a fight in this mind, if one wins, then one attains Nirvikalp Samadhi and becomes the Ekantik Bhakta of Bhagwan. However, if one loses to its mind, one falls from spiritual endeavors. Then maybe after one life or two lives or even after so many lives, ultimately one will become Ekantik Bhakta, but one's efforts will not be in vain. Thus one who is wise and definitely develops love towards one's mind for the sake of one's kalyan. If one conquers one's mind, one is sure to benefit, but even if one is defeated in the mind, one will eventually return to the path of realization. So Maharaj here is saying, if one defeats its mind, then great, it can go into samadhi, it will become Ekantik Bhakta. But Maharaj is trying to get at here, even if someone loses in its mind, that's fine. After one life or two lives or many lives, you'll eventually get to that stage and you'll get to that Ekantik Bhakta. But we shouldn't give up. We shouldn't think that our efforts in vain, because eventually we will get that kalyan. This Jeev, right, the soul that we have right now in us, it's gone through millions and millions of lives. Right, imagine how many times we've had to be born, we've died, we're born, we died. But we're still trying in this life, right? Partly because obviously we don't know what's happened in the past, but it's got us to where we are now. It's got us to this satsang, it's got us to this mandir, to a santos, to all of this, because of everything we've done in the past. Now, the more we're doing, whether we're able to conquer our mind in this life or not, we're still earning those brownie points. We're still going up a level. So that's what Maharaj is trying to get at here. And that's something that we should really bear in mind. And Krishna Bhagwan says that you always remember me and everything that you do in life, whether it's like, so in this, when you're saying to Arjun, the duty of fighting, right? Surrender everything to me and you will definitely obtain me, and there is no doubt about it, right? So that's the massive thing that Bhagwan said is Sharanagati. If we surrender everything we do, we will ultimately get to Bhagwan. Because if one surrenders to the king gets Raji, and it's now the king's objective and obligation to protect that person that's surrendered to him, right? So if we've surrendered fully to Maharaj, then that's now Maharaj's duty to protect us. Now, if we only surrender to him bits and bobs and then we hide away other things, Maharaj isn't going to protect us.
just like how a king wouldn't, right? If someone goes to him like as a millionaire and said, "Oh, can you protect me?" and the king doesn't know he's got all this wealth, then he'll be like, "Well, why am I protecting you? Because you're hiding so many things around." So that's what Maharaj was trying to get at. And even our punya, Maharaj also said, like, all the punya we're accumulating in this life, we eventually have to um, fulfill it. Like all the paps, obviously we have to go to Yampuri, or our karmas will try and balance it out. But even our punya, right? It's not the aim isn't to get as much punya to get to Dham, because ultimately Maharaj will give that back to us. Either it means we come back as a king, or we come back, we go to the Devloks and like have massive kingdoms there. So the way to actually get to Dham is surrendering all that good deeds, that punya back to Maharaj. That's what Nishkam Bhakti is, without any desire. So then once we surrender that all to Maharaj, whether it's the good and the bad, we're ultimately getting there. Because as in the next slide, just to sum it up, back to that horse analogy, right? There's 4 pictures. Here we go. Back to this. Whatever we're doing, whether it's good or bad, we're giving it all back to Maharaj. All these horses are going in one direction, to Maharaj. Whether we've tasted something really nice, or we've got a lot of money through a bonus at work, or whatever it is, if we're surrendering this to Maharaj. It doesn't mean we have to give all our money to Bhagwan, but we're using it for the right purposes. It doesn't mean donating it all. It could be like putting it into our kids, or into a house to do bhajan bhakti, so improving our house to able to please Maharaj, or trying to put money towards our kids so they get a better education, so we're free to do bhajan bhakti. So trying to link everything back to Maharaj, and once we have that, and we have that clear goal, we're able to then win this war. So these are the 4 pictures on this slide now that we kind of need to remember. That analogy with the chariot. Second one is the concentration, right? So having that concentration, that, and the 4th picture with the bird coming back home. Okay, at the end of the day, once we've had a stressful day at work or whatever it is, I know, okay, apna adat hai, or let's just eat and watch some Netflix or watch some TV to just calm our mind. But khare it really doesn't. If you watch, you guys probably think, right, when you're watching Netflix and stuff, there's always another episode. There's another episode. So then you go sleep at like 1 o'clock, but you always thinking, oh, I can't wait for the next episode, or like you're itching for that, because our mind is constantly working. Whereas if we're in Maharaj's Murti, at the end of the day, it will calm down, and we're able to then move on and to just get a good night's sleep. So that's the art of the battlefield, having that clear goal, having that vritti on Maharaj, and as Maharaj said, continuously practicing this during the day. Even if it's small things, like whatever you do, it doesn't mean you have to be a full satsangi to do this, right? I remember Krishna Swami saying, whatever it is, even if you eat bar, no food or whatever, jama it to Bhagwan in your mind. Just say, Bhagwan, tamne Pizza Hut ma jamaru ro, or whatever it is, right? That will slowly bring that love that you have to Maharaj, right? The more you joke around, you play around with him, that if a vritti is constantly in Maharaj's murti and in with Maharaj, your life and the way you think will slowly change, and you'll ultimately be happy. If someone's being annoying around you, just gossip it to Maharaj. Just be like, oh Maharaj, did you hear what that person said, or whatever it is, right? I think life sometimes gets too serious, and if we joke around with Maharaj sometimes, we see the beauty of life, and we're able to just channel all that to Maharaj. Now, all the anger we have, channel it to Maharaj. All of that happiness we have, channel it. Everything, you shout at Maharaj or whatever it is. If play around with him, joke around, like there isn't any maryada when it comes to you and Maharaj. That's what santos always say. Like we can interact with him however we want. Like there's different ways to love someone. So whatever feels comfortable to you and whatever will get you closer to Maharaj, feel free to do it that way. So that was the presentation of the battle plan. So we've gone through that. We've got the skills. We know that we need to control the senses and be aware how to win it. We've got the weapons. We've got the 2 vruttis, the resting place in the evening, and that will slowly increase our strength to rule the inside of us, so the antardrashti that we need to do.
We'll finish it off with some Samagam of Sri Hari Swami, which will conclude this month. Jai Swaminarayan. શ્રી કૃષ્ણ પરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ ઉપાસ્ય ઇષ્ટ દેવોના સર્વાવિર્ભાવ કારણ સિંહાસનમાં બિરાજીત આપણા ઇષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ બ્રહ્મનિષ્ઠ સંતો વાલા હરિભક્તો દરેકને મારા ભાવ ભર્યા જય સ્વામિનારાયણ. બહુ આનંદ થયો. આજે કેવો પવિત્ર દિવસ કહેવાય. 26મી જાન્યુઆરી તમારી ભલે હોય એ તો ઠીક આવશે જશે. આપણે એનું મહત્વ બહુ નથી. આપણે મહત્વ કેનું હોય? આપણા ઇષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનની જન્મ જયંતિ. આજ શું હરિજયંતિ નથી? આજે હરિજયંતિ. આજે પાટોત્સવનો દિવસ, પ્રાગટ્ય દિવસ, ઘન સમાજનું 6ઠું વર્ષ, હરિજયંતિનો દિવસ આવી ગયો. બહુ મહત્વ. જો અત્યારે ચરણાવિંદ અર્પણ થયા. ચરણાવિંદને ઓળખો ભગવાન. ચરણાવિંદનું ભજન એનું કરવાનું. ખબર છે તમને? જો આ કથા બધી આવી માયાનો મોહ છૂટે કેમ? ચરણ કમળનું ભજન કરે તો. વચનામૃત વાંચો દીપકભાઈ, પંચાળાનો 7મો વચનામૃત. મહારાજ કે આ જીવને માયિક દ્રષ્ટિ કેમ મટે? દિવ્ય દ્રષ્ટિ કેમ આવે? મહારાજ કહ્યું હું ભગવાનના એકાંતિક સંત એના વચનમાં વિશ્વાસ લાવી નિષ્કપટ ભાવે ભગવાનના ચરણ કમળનું જે ભજન કરે છે એની માયિક દ્રષ્ટિ મટે છે એમ મહારાજ બોલ્યા. માયિક દ્રષ્ટિ ક્યારે મટશે? ભગવાનના ચરણ કમળનું ચરણ સેવક છે. આપણે દર્શન કરવા માટે તમે આવો, ચરણના દર્શન ના થાય તો દર્શન ના વાગે. અધૂરા દર્શન. ચરણ સેવક છે આપણે, અને એનું ભજન કરવાનું છે. ધન્યવાદ દે પ્રસાદીના ચરણ અર્પણ કર્યા. રોજ દર્શન કરજો અને ભજન કરજો એનું. હો બાકી તો જો આજે કથા આવી માયાનો મોહ. મન એટલે શું? મોહ છે જીવને, એ મન છે. આના થકી પર થવાની આવી વાત આવી, સરસ કથા આવી. જો વક્તાશ્રીએ દાખલા ને દલીલો આપી, ગ્રંથકરના ભાવ રજૂઆત કર્યો. આ તો શું કથા છે એક જાતની. કથામાં જીવ માયાના મોહમાં ડૂબેલો હોય. અનાદિકાળથી માયા વેષ્ટિત જીવ છે. સ્થૂલ સૂક્ષ્મ ને કારણ 3 શરીરથી વેષ્ટિત અનાદિકાળથી છે. ક્યારે માયાનો મોહ એને લાગો એ પ્રશ્ન ન થાય. પહેલેથી છે ને છે, એમાંથી છૂટવાનું. અકસ્માત થયો, તમે સાંભળ્યું? અત્યારે પ્લેન આકાશમાંથી પડી ગયું. આકાશ સાંભળ્યું? તમારે અહીંયા 2-3 મહિના થયા પડ્યું હતું. એ નાનું નહીં પડ્યું હતું ને, 2-3 મહિના થયા એમ ધોરી આવ્યા હતા અને પડ્યું હતું ને નાનું. એ નહીં, પણ હમણાં આજે જ પડી ગયું. ખબર પડી તમને? આકાશમાંથી પ્લેન પડી ગયું. નહીં તો નથી સાંભળ્યું તમે? સમાચાર નથી આવ્યા? મોટું પ્લેન, 500 પેસેન્જર હતા અમે. એમાં તો બચે નહીં કોઈ. બચે નહીં કોઈ. એમાં પડી ગયું પ્લેન. તપાસ કરવાના માટે પહોંચી, પૂછ્યું ત્યાં તો કોઈ બચે તો કોઈ નહીં. એક વાંદરો બચી ગયેલો. વાંદરો ત્યાં મુસાફરી કરતો હતો. તમે મુસાફરી કરો તો વાંદરો ભાઈ મુસાફરી જ કરે ને. અને વાંદરા લગભગ બચી જાય. વાંદરા લગભગ ટ્રેન થયેલા જ હોય. એક મકાનથી બીજા મકાનમાં કૂદીને જાવું, એક ઝાડથી બીજા ઝાડ ઉપર જાવું, જાય સીધો. એ ટ્રેન થયેલા જ હોય લગભગ. બધા માણસો પતી ગયા, પણ વાંદરો બચી ગયો. તપાસ કી મેં પૂછ્યું, ભાઈ આ પ્લેન પડી ગયો, પ્લેન ચાલતું હતું ત્યારે આપણે પેસેન્જર શું કરતા હતા? તો કે કેટલાક જમતા હતા ને કેટલાક વાતો કરતા હતા ને કેટલાક છાપો વાંચતા હતા. કે તો આ પાયલોટ શું કરતો હતો તે વખતે? તો એ ઊંઘતો હતો. તું શું કરતો હતો? હું પ્લેન ચલાવતો હતો. મારા વાલા
પાંદરો પ્લેન ચલાવે તો દશા શું થાય? આપનું જીવન પ્લેન ભક્તજનો, મન વાંદરો, પાગલ મન વાંદરો એ ચલાવશે તો જીવન પ્લેન ની દશા શું થશે? કથા એ કે ટૂંકમાં એટલું જ સમજવાનું. એટલે જીવન રથ આપનો છે ને એ દોરી હાથમાં રાખજો એવી એક કથા આવી. હો ભક્તજનો, કથામાં શું આવ્યું કે મોહ છોડવાનો છે. જો તમને મકાનમાં મોહ હોય, શરીરમાં મોહ તમને હોય ને અમને હોય, મોહ છૂટવાનો છે. આમાં મનની વાત આવે ને, મોહ ઈ જ મન, બીજું કોઈ મન નથી. કોઈ માયા કહીને આપને ઈ જ મન છે. માયાના પદાર્થમાં મોહ, પંચ વિષયમાં આસક્તિ. એના માટે જો વિસ્કોડાને મેં દાખલા દલીલ કયા, આપણા ઘનશ્યામ મહારાજ એટલા મારે ઉતર્યા. એમાંથી છૂટવું હોય કેમ કરું? જો સ્વામિનારાયણ ભગવાન પધાર્યા, સત્સંગ રૂપી આ બાગ થાપ્યો છે. સત્સંગ રૂપી બગીચો છે, બાગ છે. એમાં મુમુક્ષુ આપણે બધા મુમુક્ષુ રૂપી બીજ સ્વામિનારાયણ ભગવાને રોપીને ઉદ્ઘાટન કર્યું, ઓપનિંગ પોતે કરી ગયા. મુમુક્ષુ રૂપી બીજને વાવી જાય, સ્થાપન કરી જાય સત્સંગ રૂપી વાઘમાં. આચાર્ય મહારાજને આજ્ઞા કરી જાય, હવે તમે મુમુક્ષુ રૂપી બીજને અમે આરોપણ કરજો, દીક્ષા આપજો. હવે બીજ તો વાવ્યા, કલ્પવૃક્ષ દિવ્ય, પંચ વિષય એમાંથી કેમ છૂટાય? પંચ વર્તમાન રૂપી બાઉન્ડરી છે, એની અંદર રહેવું પડે. પંચ વર્તમાન હો આપણે ખબર બધા ને, દારૂ માંસ ને અડાય નહીં, ચોરી ન કરવી કોઈને, હો હરમ નો લેવું નહીં, સમજાના અવેરી વ્યભિચાર એનાથી દૂર રહેવું, વટાળ ઉડતી નીચનું ખાવું નહીં, ખવડાવવું નહીં ઊંચો વર્ણ નહીં. આ પાંચ વર્તમાન છે, બાઉન્ડરી છે, એની અંદર રહેવાય. એ પાછો અધ્યાત્મ અધિભૂત ને અધિદૈવ તાપ પડ્યો હોય. હો અધ્યાત્મ એટલે હમણાં વાત આવતી ને મન નહીં, મનમાં અનેક પ્રકારના અવકાળ થાય, એમાં વિચારો આવે, સંતાપ થાય, એનાથી બચવું એ તાપ તાપકી. અધિભૂત એટલે મનુષ્ય, આલોકના મનુષ્ય, રાજના તંત્ર, રાજના કાયદાઓ નડે એ તાપ અધિભૂત કહેવાય. અધિદૈવ અકસ્માત થાય, કઈ એક્સિડન્ટ થાય, કઈ દુષ્કાળ પડે, કઈ લગનું લાગે, એ ત્રિવિધિ તાપ છે, એ દેવનો કોપ છે. એ તાપ થકી ભક્તો બચવું છે. આપણે આ ત્રિવિધિ તાપમાં આખું જગત ભરે છે. એને માટે જો આવા દેવ પધરાવ્યા મંદિરમાં ઠાકોરજી, આવા શાસ્ત્ર જો વંચાયા રે નિષ્કુળાન સમયને કાઢ્યો, એની છાયા ભગવાન આવી અહીંયા આવી કે દર્શન કરે, આવી કથા સાંભળે ને તપેલો જીવ ટાઢો થાય અને શાંતિ થાય. એને માટે ભગવાન આવું કરી જાય. જો ભગવાન સ્વામિનારાયણ કેટલી દયા આપના ઉપર કરીએ. આ બાગની અંદર રહેવાનું, બાઉન્ડરીની અંદર રહેવાનું, અને એ મીઠું પાણી પાય છે. જો સંતો પાણી પીવું અને સંભાળ રાખે છે, સંતો ચાકરી કરે છે, દોડીને એકને આવે પૂછે તમને, અને એ કોઈ વાતની તકલીફ હોય એ તકલીફનું સમાધાન કરે. તો આવું આપણે મને મળ્યું છે. આજ તો વધારે મને કહેવું નથી, આજ અર્કનો દિવસ સારો દિવસ છે, અને સમાજની ખૂબ આપણે પ્રાર્થના કરી કે માયાનો મોહ, જો કેટલી આસક્તિ, વિષયમાં આસક્તિ, શરીરમાં આસક્તિ, બહુ આસક્તિ છે ને, એટલે આસક્તિ ટળે. આસક્તિ એ જ મન, બીજું કઈ ને મન એટલે મગજ, બીજું કઈ ને જીવાત્માની એક વૃત્તિ, જીવાત્માનો વિચાર ઈ મન, બીજું કઈ મન. મન શું સંકલ્પ વિકલ્પ થાય છે ને જીવમાં, એ જીવની એક વૃત્તિ છે. એટલે મહારાજે શું કહ્યું, કઠણમાં કઠણ સાધન શું કે જીવની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં જોડી દેવી. માયાના પદાર્થમાં જાય છે
એટલે એ બંધન કરે છે. તો જીવની વૃત્તિ, જીવનો વિચાર ભગવાનની મૂર્તિમાં જાય તો વિજય થાય. એટલા મારે જો ભગવદ્ ગીતામાં કહ્યું જત્ર જોગેશ્વર કૃષ્ણો જત્ર પાઠો ધનુધર તત્ર શ્રી વીજળી ભૂતિ ધ્રુવ નીતિમાંથી વિજય કેનો થશે? ભગવાન રાખશે ને આવો સત્સંગ સંતને સત્સંગી રાખશે એ જ વિજય થવાનો, એનો મોહ છૂટવાનો. બાકી જગત છે બધું બુડેલું છે. એટલે આપણે આવા ભગવાન મળ્યા છે. આજે પાટોત્સવનો દિવસ ઘનશ્યામ મહારાજો એ દિવ્ય દર્શન દેશે આપણે થાળ જમે છે. એ ઘનશ્યામ મહારાજને પકડી લેવા અને સત્સંગમાં પૂર્વેને રહેવું. ઘનશ્યામ મહારાજને હું પ્રાર્થના કરું કે આવો જે માયો તમારી જ માયા છે એ માયાનો મોહ અમારે છૂટે અને તમારી મૂર્તિમાં અમારું મન પૂરવાય ને મૂર્તિનું સુખ મળે એવી ઘનશ્યામ મહારાજની પ્રાર્થનાને સાથે વિરમું છું. સદાનંદ સ્વામી મહારાજ. वर्णिवेशर्वणीय दर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमैर्मुदा धर्मनन्दनमहं विचिन्तये. ॐ श्री श्रीकृष्णाय नमः. ॐ श्री श्रीवासुदेवाय नमः. ॐ श्री नरनारायणाय नमः. ॐ श्री प्रभवे नमः. ॐ श्री भक्तिधर्मात्मजाय नमः. ॐ श्री अजन्मने नमः. ॐ श्री कृष्णाय नमः. ॐ श्री नारायणाय नमः. ॐ श्री हरये नमः. ॐ श्री हरिकृष्णाय नमः. ॐ श्री घनश्यामाय नमः. ॐ श्री धार्मिकाय नमः. ॐ श्री भक्तिनन्दनाय नमः. ॐ श्री बृहद्व्रतधराय नमः. ॐ श्री शुद्धाय नमः. ॐ श्री राधाकृष्णेष्टदैवताय नमः. ॐ श्री मरुत्सुतप्रियाय नमः. ॐ श्री कालीभैरवाद्यतिभीषणाय नमः. ॐ श्री जितेन्द्रियाय नमः. ॐ श्री जिताहाराय नमः. ॐ श्री तीव्रवैराग्याय नमः. ॐ श्री आस्तिकाय नमः. ॐ श्री योगेश्वराय नमः. ॐ श्री योगकलाप्रवृत्तये नमः. ॐ श्री अतिधैर्यवते नमः. ॐ श्री ज्ञानिने नमः. ॐ श्री परमहंसाय नमः. ॐ श्री तीर्थकृते नमः. ॐ श्री तीर्थिकार्चिताय नमः. ॐ श्री क्षमानितये नमः. ॐ श्री सदोनिद्राय नमः. ॐ श्री ध्याननिष्ठाय नमः. ॐ श्री तपप्रियाय नमः. ॐ श्री सिद्धेश्वराय नमः. ॐ श्री स्वतन्त्राय नमः. ॐ श्री ब्रह्मविद्याप्रवर्तकाय नमः. ॐ श्री पाखण्डोच्छेदनपटवे नमः. ॐ श्री स्वस्वरूपाचलस्थितये नमः. ॐ श्री प्रशान्तमूर्तये नमः. ॐ श्री निर्दोषाय नमः. ॐ श्री असुरगुरुवादिमोहनाय नमः. ॐ श्री अतिकारुण्यनयनाय नमः. ॐ श्री उत्तमात्वप्रवर्तकाय नमः. ॐ श्री महाव्रताय नमः. ॐ श्री साधुशीलाय नमः. ॐ श्री साधुविप्रप्रपूजकाय नमः. ॐ श्री अहिंसयज्ञप्रस्तोत्रे नमः. ॐ श्री साकारब्रह्मवर्णनाय नमः. ॐ श्री स्वामिनारायणाय नमः. ॐ श्री स्वामिने नमः. ॐ श्री कालदोषनिवारकाय नमः. ॐ श्री सच्छास्त्रव्यसनाय नमः. ॐ श्री सद्यसमाधिस्थितिकारकाय नमः. ॐ श्री कृष्णार्चास्थापनकराय नमः. ॐ श्री कौलद्विषे नमः. ॐ श्री कलितारकाय नमः. ॐ श्री प्रकाशरूपाय नमः. ॐ श्री निर्दम्भाय नमः. ॐ श्री सर्वजीवहितावहाय नमः. ॐ श्री भक्तिसम्पोषकाय नमः. ॐ श्री वाग्मिने नमः. ॐ श्री चतुर्वर्गफलप्रदाय नमः. ॐ श्री निर्मत्सराय नमः. ॐ श्री भक्तवर्मणे नमः. ॐ श्री बुद्धिदात्रे नमः. ॐ श्री अतिपावनाय नमः. ॐ श्री अबुद्धिहृते नमः. ॐ श्री ब्रह्मधामदर्शकाय नमः. ॐ श्री अपराजिताय नमः. ॐ श्री आसमुद्रान्तसत्कीर्तये नमः. ॐ श्री श्रीतसंस्कृतिमोचनाय नमः.
ॐ श्री उदाराय नमः ॐ श्री सहजानन्दाय नमः ॐ श्री साध्विधर्मप्रवर्तकाय नमः ॐ श्री कन्दर्पदर्पदलनाय नमः ॐ श्री वैष्णवक्रतुकारकाय नमः ॐ श्री पञ्चायतनसन्मानाय नमः ॐ श्री नैष्टिकव्रतपोषकाय नमः ॐ श्री प्रगल्भाय नमः ॐ श्री निस्पृहाय नमः ॐ श्री सत्यप्रतिज्ञाय नमः ॐ श्री भक्तवत्सलाय नमः ॐ श्री अरोषणाय नमः ॐ श्री दीर्घदर्शिने नमः ॐ श्री षडूर्मि विजयक्षमाय नमः ॐ श्री निरहङ्कृतये नमः ॐ श्री अद्रोहाय नमः ॐ श्री ऋजवे नमः ॐ श्री सर्वोपकारकाय नमः ॐ श्री नियामकाय नमः ॐ श्री उपशमस्थितये नमः ॐ श्री विनयवते नमः ॐ श्री गुरवे नमः ॐ श्री अजातवैरिणे नमः ॐ श्री निर्लोभाय नमः ॐ श्री महापुरुषाय नमः ॐ श्री आत्मदाय नमः ॐ श्री अखण्डितार्षमर्यादाय नमः ॐ श्री व्याससिद्धान्तबोधकाय नमः ॐ श्री मनोनिग्रहयुक्तिज्ञाय नमः ॐ श्री यमदूतविमोचकाय नमः ॐ श्री पूर्णकामाय नमः ॐ श्री सत्यवादिने नमः ॐ श्री गुणग्राहिणे नमः ॐ श्री गतस्मयाय नमः ॐ श्री सदाचारप्रियतराय नमः ॐ श्री पुण्यश्रवणकीर्तनाय नमः ॐ श्री सर्वमङ्गलसद्रूप नानागुणविचेष्टिताय नमः Jai Swaminarayan, everyone. Hope to see you all next week. अष्टकोणने ऊर्ध्वरेखा स्वस्तिकजाम्बू जववाला वज्रयङ्कुश केतुनपद्मा जमणे पागे नववाला त्रिकोणकडशने गोपद सुन्दर धनुषने मीनवाला अर्धचन्द्रने व्योम सातचे डाबे पगे